सात्वितं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोस्तुते। तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी शतदिशतारिणि। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे सर कृष्ण। प्रणाम। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद ने जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण प्रभु जी। नमस्ते प्रभु जी। हरे कृष्ण शशि माता जी, हरे कृष्ण रिद्धि माता जी, हरे कृष्ण तप्त कंचन माता जी, हरे कृष्ण कीर्तिमान प्रभु जी, हरे कृष्ण नैना माता जी, हरे कृष्ण अक्षय प्रभु जी, हरे कृष्ण सर्वे ने। તો આજે આપણે નમનિશા દાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના માર્ગદર્શન હેઠળ ભગવદ્ ગીતાને ઓનલાઈન સમજવાનો આજે લેવલ 1 છે અને 47મા બેચમાં આપણે આજે છેલ્લા અધ્યાયમાં આગળ વધી રહ્યા છે અને આજે આપણે આ યજ્ઞ જે આપણે સંપન્ન કરશું। તો આ છેલ્લો અધ્યાય જે છે જેનું નામ हरे છે कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। ધન્યવાદ પ્રણામ કીર્તિમાં પ્રભુજી, હરે કૃષ્ણ। આ છેલ્લો અધ્યાય જેનું નામ છે કર્મ સંન્યાસ યોગ અથવા તો મોક્ષ સંન્યાસ યોગ અથવા તો ઉપસાહારની પૂર્ણતા। આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। તો અર્જુનનો પ્રશ્ન જોઈએ આપણે। પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે મા-બાઓ, હું સંન્યાસ અથવા ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું। અને હે કેશુની સુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું। તો આ જેમ અર્જુનની પણ એક આગવી સ્ટાઇલ છે, એક પ્રશ્ન પૂછતો હોય પણ એક પ્રશ્નના પેટા સ્વરૂપે આપણને બીજા 2, 4, 5, 6 પ્રશ્ન પૂછી લેતા હોય। કારણ કે આની પહેલા પણ અર્જુને ઘણા બધા પ્રશ્નો પૂછેલા હતા અને બધા પ્રશ્નોમાં આપણે ફક્ત એક જ પ્રશ્ન નથી હોતો પણ સાથે સાથે બીજા ઘણા બધા પ્રશ્નો હોય છે અને ભગવાનને કહે છે કે મારી આ જાણવાની ઈચ્છા છે, મને આ વિનંતી કરીને જણાવો। ત્યારે એકવાર તો અર્જુન છે એ આપણને 8 પ્રશ્નોની એક સાથે જડી વરસાવે છે। 8મા અધ્યાયમાં આપણે જાણ્યું હતું પહેલા અને બીજા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને 8 પ્રશ્નો પૂછે છે। એના પહેલા અર્જુન એક પ્રશ્નના રૂપમાં 6 પ્રશ્નો પૂછે છે। તો અહીંયા પણ અર્જુન એક પ્રશ્નના રૂપમાં 2 પ્રશ્ન પૂછે છે। એમાં પહેલો પ્રશ્ન છે કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ એટલે કે ભાઈ બધા માણસો શું કામ બધું ચીજનો ત્યાગ કરે અથવા શું કામ એની છોડે, તમારે એની પાછળનો ગોલ અથવા એનો પર્પસ શું તમારે। અને એ આવી રીતે માની લે બધું ત્યાગ કરી દે તો એની પાછળ એનું જે જીવન હોય એ જીવન શૈલી કેવું હોય અથવા એનું ત્યાગમય જીવન કેવું હોય। આવી રીતે 2 પ્રશ્નોના
જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણને પોતે વિનંતી કરે છે. અને આ પ્રશ્નના જવાબમાં આપણે કહી શકીએ કે ભગવાને અત્યારે આપણને બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે કાંઈ પણ જ્ઞાન આપ્યું છે, આ બધું જ્ઞાન આપણને આ પ્રશ્નના રૂપમાં આપણને આપી દે છે. ભગવાન સૌથી પહેલા આપણને કર્મ વિશે સમજાવે છે, પછી ભગવાન આપણને જ્ઞાન યોગ વિશે સમજાવે છે, પછી છેલ્લે ભગવાન આપણને ભક્તિ યોગ વિશે પણ સમજાવે છે. કારણ કે અર્જુનનો જે પ્રશ્ન હતો એમાં બધી ચીજો ભગવાન આપણને આ રીતે સરસ રીતે આવરીને બધું આપણને બતાવે છે. કારણ કે આ જ પ્રશ્ન જે છે આજની તારીખમાં પણ ઘણા લોકોનો એવો પ્રશ્ન છે કે ભાઈ શું કામે મારે બધું છોડવું, શું કામે મારે ચીજનો ત્યાગ કરવો, મારે શું આ ભૌતિક દુનિયાના મોજ શોખ નહીં માણવાના શું? આવા બધા પ્રશ્નો ઘણી વાર હોય છે. અને ઘણા લોકો એને બીજી રીતે પણ લે છે કે ભાઈ ચાલો છોડો ઘર બાર અને હરિદ્વાર, એટલે કે ભગવાને કીધું ને બધું ત્યાગ કરી દો, બધું છોડી દો, એટલે કે બધું છોડી છાડીને પોતે હારેલો હોય, કંટાળેલો હોય, થાકેલો હોય, એટલે કે ભાઈ કંટાળીને પછી ભગવાનને જારો આપણે શરણે થઈએ અને ભગવાનને આપણે ભક્તિ કરીને પ્રાપ્ત કરીએ. પણ જ્યાં સુધી મનમાં આવી બધી ઈચ્છાઓ ત્યાગ ન કરેલી હોય ત્યાં સુધી આવો બાહ્ય ત્યાગ છે ને આપણને કાર્યરત નથી થતો. કોને ખબર ત્યાં જઈને ફરીથી પાછું કંઈક એના મનમાં બીજી ઈચ્છાઓ પ્રગટે. એટલે કે આ ભગવાન આપણને બતાવે છે કે ત્યાગ પણ આપણે કેવી રીતે કરવો જોઈએ અને કેવી રીતે આપણું ત્યાગમય જીવન પણ આપણે જીવવું જોઈએ. કારણ કે આ સંસારમાં રહીને આપણે કર્મ તો કરવાના જ છે. તો હવે જોઈએ ભગવાન એના સંદર્ભમાં જવાબ શું આપે છે. અને એ પણ આપણે જોઈએ કે આ પ્રશ્ન ખાલી આપણો આજનો પ્રશ્ન નથી. એ વખતમાં પણ ઘણા બધા આવા મંતવ્યો હતા. કોક લોકો કહેતા કે બધા કર્મોનો ત્યાગ કરવો જોઈએ, કોક કહેતા કે સકામ કર્મોનો ત્યાગ કરવો જોઈએ, કોક કહેતા કે કર્મફળનો ત્યાગ કરવો જોઈએ. તો આ બધા સંદર્ભમાં પણ પહેલા ભગવાન પોતાના બી અલગ અલગ ઉપાયો અથવા ઓપિનિયનો બતાવે છે, પછી ભગવાન પોતાનો જવાબ આપે છે. તો 5મા શ્લોકમાં ભગવાન જવાબ આપતા કહે છે, યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. એટલે કે આ 3 પ્રકારના જે કર્મ છે આપણે અવશ્ય કરવા જોઈએ. પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. મહાત્માઓને પણ શુદ્ધ કરે એટલે શું? એટલે કે જે લોકોએ આવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે અથવા તો ભગવાનને પ્રાપ્ત કરેલા છે, પૂર્ણત્વ પ્રાપ્ત કરેલું છે, એ લોકોએ પણ આ બધા યજ્ઞ, તપ અને દાનના કાર્યો કરીને જ આવી રીતે પૂર્ણતા અથવા તો સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી અથવા તો ભગવાનના ધામમાં ગયેલા હતા. બધું છોડી છાડીને એ લોકોએ આપણે કહી શકીએ કે ભગવાનને પ્રાપ્ત કરવામાં એ લોકો સફળ ન થઈ શકે. કારણ કે અર્જુનનો જે પ્રશ્ન હતો ને કે ત્યાગમય જીવન, ત્યાગનું લક્ષ્ય શું? તો અલ્ટિમેટલી ત્યાગનું લક્ષ્ય તો બરાબર જ છે, ભગવાનને પ્રાપ્તિ કરવી માટે. પણ એના માટે કયા પ્રકારનો ત્યાગ કરવો જોઈએ અને શું ત્યાગ કરવો જોઈએ એ પણ ભગવાન આપણને બતાવે છે કે યજ્ઞ, દાન અને તપ તો આપણે ક્યારેય ત્યાગવા ન જોઈએ. આ જીવન આપણે કરવા જોઈએ. હવે પછી ભગવાન આપણને પોતાનું મંતવ્ય પણ સરસ રીતે બતાવે છે. તો 6ઠ્ઠા શ્લોકમાં કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે કર્મફળનો ત્યાગ કરવાનો છે આપણે. અને એમાં પણ આપણે યજ્ઞ, તપ અને દાન જે 3 પ્રકારના કાર્ય ભગવાને કરવાનું કીધું, એ પ્રકારના જે આપણો કર્મ કરતા હોઈએ એમાં પણ આપણે કર્મફળની આશા નથી રાખવાની. તો જ આપણો એ સાચા રીતે આપણે કર્મ કરેલો કહેવાય. અને પછી ભગવાન કહે છે કે હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. એટલે કે યજ્ઞ, તપ અને દાન જે આપણે આપણી ફરજ સમજીને, કારણ કે આપણે ભગવાનના દાસ છીએ, ભગવાનના સેવક તરીકે આપણે આ બધા કાર્યો કરવા જોઈએ. અને આમ ભગવાન બતાવીને કહે છે કે આજ મારો અંતિમ મત છે. એટલે કે અર્જુનના પ્રશ્નના જવાબમાં ભગવાન સ્પષ્ટ રીતે બતાવે છે કે ત્યાગમય જીવનના સંદર્ભમાં પણ ભગવાન આ મનુષ્યએ યજ્ઞ, તપ અને દાન જેવા કાર્યો જે છે એ ક્યારેય ત્યાગવા ન જોઈએ. એ તો આજીવન કરવા જોઈએ અને અવશ્ય કરવા જોઈએ. અને પણ સાથે કેવી ભાવનાથી કરવા જોઈએ? તો કે કર્મફળની આશા રાખ્યા વગર, અને સાથે સાથે પોતાની ફરજ સમજીને આ બધા 3 પ્રકારના કર્મ કરવા જોઈએ. હવે પછી ભગવાન આપણને આ કર્મયોગના સંદર્ભમાં આપણને બતાવે છે આગળ. આમ જોવા જઈએ તો અર્જુનનો જે પ્રશ્ન હતો ભગવાને અહીંયા સમજાવી દીધો, જવાબ આપી દીધો. પણ ભગવાન વિસ્તૃત રીતે ડિટેલમાં આપણને અત્યાર સુધી જે બધું જ્ઞાન આપ્યું ને એ હવે આ બધું આપણને આગળ વધારે છે. તો પહેલા આપણને કર્મ વિશે સમજાવે છે, એટલે કે કર્મયોગ વિશે સમજાવે છે. તો 13મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. તો કયા 5 કારણ છે હવે ભગવાન આપણને બતાવે છે. તો 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મનું સ્થાન શરીર અથવા તો શરીર કરતા વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા આ 5 કર્મના કારણ છે. તો આ સમજવા માટે આપણે એક દાખલો લઈએ. જેમ કે અત્યારે આપણે બધા અત્યારે ઓનલાઈન ક્લાસમાં અત્યારે જોડાયેલા છે. બધા અત્યારે સરસ રીતે આમાં આગળ વધી રહ્યા છે અને આ યજ્ઞ આજે આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છે. તો આ પણ એક આપણું કાર્ય છે.
આપણે જેમ ભગવાને કીધું ને કે યજ્ઞ, તપ અને દાન, તો આપણે યજ્ઞનું કાર્ય કરીએ છીએ એમાં. તેના સંદર્ભમાં જોઈએ આ કાર્ય પણ જેમ ભગવાને આપણને 5 કારણ બતાવ્યા એ ક્યાં કેવી રીતે એમાં પાર્ટિસિપેટ થાય છે અથવા કેવી રીતે પોતાનું યોગદાન આપે છે એ જોઈએ. કર્મનું સ્થાન એટલે કે આપણે બધા પોતપોતાની જગ્યાએ અત્યારે આપણે બેઠેલા છીએ. ભલે આપણે ઓનલાઈન જોડાયેલા છીએ, વર્ચ્યુઅલી જોડાયેલા છીએ, પણ આપણે બધા અત્યારે હવામાં તરતા નથી. આપણે બધા પોતપોતાની જગ્યાએ ખુરશી, આસન અથવા ચેર લઈને આપણે બેઠેલા છીએ, સાથે લેપટોપ, કમ્પ્યુટર લઈને બેઠેલા છીએ. એટલે કે બધાનું એક એક સ્થાન અને બધાનું એક એક શરીર દ્વારા આપણે પોતેમાં પ્રવૃત્ત થયેલા છે. બીજું કરતા એટલે કે ભાઈ જે લોકો એમાં પ્રવૃત્ત થયેલા હોય, જેમ કે અત્યારે હું અહીંયાથી જોડાયેલો હોઉં અને હું આ ક્લાસ લેતો હોઉં તો હું એ પ્રમાણે કરતા થયો, અને તેવી રીતે આપ લોકો પણ કરતા થયા. કારણ કે એક સાઈડ દ્વારા કરતા આપણે કહી શકીએ કે કર્મ પૂરું ન થઈ શકે. સામે તમે પણ જોડાયેલા છો, તમે પણ આને સાંભળો છો, અને હું જેમ અલગ અલગ મારે જે મહેનત કરવી પડે, અલગ અલગ કાર્યો કરવા પડે, એમ આપણે પણ મહેનત કરવી પડે, અલગ અલગ કાર્યો કરવા પડે. એટલે આપ બી કરતા છો, હું પણ કરતા છું. પછી એ જે અલગ અલગ કાર્યો અને મહેનત આપણે જે કરતા હોઈએ, આપણે વિભિન્ન ઇન્દ્રિયો આપણે વાપરતા હોઈએ. જેમ કે હું અત્યારે મારી જીભની ઇન્દ્રિય વાપરું છું, બોલું છું. આંખોની સામે મારી સ્લાઇડ આવે છે, એ વાંચું છું. હાથેથી મારી એક એક કર્સર દબાવીને નેક્સ્ટ સ્લાઇડમાં હું જાઉં છું. તમારે આ બધા મારા ઇન્દ્રિયનો ઉપયોગ થયો તમારે. તો એવી રીતે આપ પણ ઇન્દ્રિયનો ઉપયોગ કરો છો. આપ પણ કાનથી સાંભળો છો, તમારે સામે સ્લાઇડ આવે એને આપ આંખથી વાંચો છો અને આપના બુદ્ધિમાં ઉતારવાની એને સમજણ કરો છો. પછી અનેક પ્રકારના પ્રયાસો, એટલે કે ચાલો આપણે હું માની લો એક જગ્યાએ બેસી ગયો, લેપટોપ કમ્પ્યુટર ચાલુ કરી દીધું, અને આપે બી ક્લાસ જોડાઈ ગયા, એમાં લેપટોપ કમ્પ્યુટર ચાલુ કરી દીધું, તો શું આપણે એમાં સંપૂર્ણ રીતે એમાં પ્રવૃત્ત થયા? તો કે ના, આપણે કંઈક ને કંઈક મહેનત કરવી પડે. જેમ કે મારે અહીંયા બોલવાની મહેનત કરવી પડે, મારે જે મને જ્ઞાન મળ્યું હોય એ મારી સ્મૃતિમાં જે હોય એને મારે રિકલેક્ટ કરવું પડે. એવી રીતે મારે અહીંયા બોલવું પડે. તમારે કંઈક મારી હાથોની એક્શન હોય, કંઈક મારે આંખોની એક્શન હોય, ચહેરાના હાવભાવ હોય, તમારે આ બધા મારા એફર્ટ છે અથવા તો પ્રયાસ છે. તેવી રીતે આપના સંદર્ભમાં પણ એવા કંઈક ને કંઈક પ્રયાસ થતા હોય. જેમ કે આપ વાંચતા હોય, વાંચીને પછી હું જે બોલતો હોય તમે સાંભળતા હો, વાંચીને અને સાંભળીને તમે આ પોતાની બુદ્ધિમાં ઉતારતા હો. તો આ બધા આપણા પોતાના એફર્ટ અથવા પ્રયાસ થઈ ગયા. અને અંતે પરમાત્મા, એટલે કે જે બહુ મહત્વની ચીજ જે છે, આ 5 ભગવાન કહે છે કે કર્મના કારણ છે. આપણે જોઈએ છીએ કે આજની તારીખમાં આપણને ઇકોનોમિક્સમાં બધા ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ભણાવતા હોય છે કે કોઈ પણ ચીજનું ઉત્પાદન કરવા માટે કઈ 4 ચીજની જરૂર પડે છે. તો કે ભાઈ લેન્ડ, લેબર, કેપિટલ, ઓર્ગેનાઇઝેશન. તો જે ભગવાને બતાવ્યું ઈ તો આવી ગયું. લેન્ડ એટલે કે સ્થાન થઈ ગયું તમારે. લેબર એટલે કે બધા આપણા પ્રયાસો થઈ ગયા. કેપિટલ એટલે કે બધા માની લો વિભિન્ન ઇન્દ્રિયો પ્રમાણે આપણે પૈસા વાપરા, આર્કિટેક્ટ, એન્જિનિયર, સિવિલ, બધા કંઈક ને કંઈક પોતાનું કામ કરતા હોય તમારે. અને લાસ્ટમાં આપણે ઓર્ગેનાઇઝેશન એટલે કે બધાનું સંકલન થાય છે. એટલે કે કોઈક લીડરશિપનો રોલ અપનાવતા હોય, કોઈ ફાઇનાન્સ કરતા હોય, કોઈ આ કરતું હોય, કોઈ ઓલું કરતું હોય. બધા એવી રીતે કરતા થયા, બધાના પ્રયાસો થયા, બધાની ઇન્દ્રિય ઉપયોગ થઈ. પણ જે 5મું મેઇન કારણ જે છે અહીંયા ભગવાન આપણને બતાવે છે એ અંતે પરમાત્મા. પરમાત્માની જ્યાં સુધી અનુમતિ ન મળે, પરમાત્માનો સંયોગ ન મળે, ત્યાં સુધી આપણે કોઈ કાર્ય સંપન્ન કરી શકતા નથી. આ રીતે ભગવાન આપણને 5 કારણ બતાવે છે. હવે જે મેં ફોટો આપેલો છે એના સંદર્ભમાં પણ આપણે જોઈ લઈએ. જેમ કે માની લો કોઈ મોટી જગ્યા હોય, જમીન હોય, એના ઉપર આપણે કોઈ ફેક્ટરી અથવા કન્સ્ટ્રક્શનનું કામ વિચારીએ તો એ થઈ ગયું સ્થાન તમારે. પછી એમાં કરતા એટલે કે માની લો એમાં આર્કિટેક્ટ હોય, એન્જિનિયર હોય, લેબર હોય, બધા કરતા થઈ ગયા. વિભિન્ન ઇન્દ્રિયો એટલે એ લોકો પણ પોતાની અલગ અલગ ઇન્દ્રિયો વાપરીને કાર્ય કરતા હોય તમારે. અને અલગ અલગ પ્રકારના પ્રયાસો અથવા મહેનત મજૂરી કરતા હોય તમારે. લેબર લોકો મજૂરીની કામ કરે, એન્જિનિયરની લોકો નકશાની બધું બનાવે, પ્લાનની બધું બનાવે, કોઈ ફાઇનાન્સર હોય તો પોતે પોતાનું દ્રવ્ય આપે. એમાં આવી રીતે બધા પોતે પ્રયાસો કરતા હોય. પણ જો એમાં પરમાત્મા ન જોડાય તો આપણે જોઈએ છીએ કે આજની તારીખમાં પણ ઘણા બધા એવા પ્રોજેક્ટ હોય છે કે જે શરૂ થાય છે અને પછી પૂર્ણ થતા નથી. ખરે અંશે આગળ કામ વધે છે પણ પૂર્ણતા તરફ થતા નથી. કારણ કે ક્યાંક ને ક્યાંક એમાં ભગવાનની અનુમતિ ન હોય, ક્યાંક ભગવાનનો સહયોગ ન મળે. એટલે કે કોઈ પણ કાર્ય સંપન્ન કરવા માટે જે ભગવાન આપણને અહીંયા 5 કારણ બતાવે છે એ બહુ મહત્વના કારણ છે. હવે ભગવાન આપણને બતાવે છે 16મા શ્લોકમાં કે માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે કોઈ વ્યક્તિ કે ભાઈ ચાલો હું મારી પાસે પૈસા છે
હું પૈસાથી બધી જમીન લઈ લઈશ, બધા માણસોને ખરીદી લઈશ, બધા લોકોને હાયર કરી લઈશ, બધાને લોકોને કામમાં લગાડી દઈશ, એ બધા પોતપોતાની કામ કરશે અને એવી રીતે માની લો મારે મકાન બનાવવું હોય અથવા ફેક્ટરી બનાવવી હોય, એ રીતે હું કમ્પ્લીટ અને સંપન્ન કર્યું કે ભાઈ પોતાની પાસે આવડત નહોતી, બધી સગવડ નહોતી, બધી સુવિધાઓ નહોતી, તો એ બધી પોતાની પાસે જે પૈસાની તાકાત હતી એ તાકાતથી આ બધી ચીજો ખરીદીને પોતે માની લો પોતે સમજે કે ભાઈ આ બધું મેં જ કર્યું છે, બધું મારા કારણે જ થયું છે. એ જ ભગવાન કહે છે કે જે પોતાની જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી. કારણ કે ખાલી પૈસા હોવા અને આ બધી ચીજનું આપણે સંકલન કરીએ, બધી ચીજોને જોડી દઈએ અને એના પ્રમાણે જો આપણે કાર્ય સંપન્ન કરીએ તો પણ આપણે કરતા નથી બનતા. કારણ કે ભગવાને આપણને એમાં પાંચમી મહત્વની ચીજ શું બતાવી કે પરમાત્મા. તો જ્યાં સુધી એનો આપણને સાથ સહકાર ન મળે આપણે કોઈ કાર્ય નથી પાર પાડી શકતા. ઘણા બધા એવા પ્રોજેક્ટ જેમ આપણે આગળ કીધું એ પ્રમાણે ફંડિંગ ને બધું હોય તમારે તો પણ એ કાર્ય કંઈક ને કંઈક અટકી જ જતો હોય. કોક ને કોક વાંધો વચકો આવે અને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થાય તમારે, એ આગળ વધે જ નહીં તમારે. તો આ રીતે ભગવાન કહે છે કે ભાઈ આપણે પોતાની જાતને કોઈ દી કરતા માનવું ન જોઈએ. કારણ કે બધી ચીજોમાં આપણને ભગવાનનો સહયોગ હોય છે તો જ આપણે આગળ વધી શકીએ છીએ. આપણામાં કોઈ જાતની કોઈ સામર્થ્ય નથી. ભગવાને જેમ આપણને બતાવ્યું કે મનુષ્યમાં જે કાંઈ પણ સામર્થ્ય છે એ પણ મારા થકી જ આવે છે, એટલે કે ભગવાન થકી જ આવે છે. આવી રીતે આપણે પોતાની કાર્યક્ષમતા પ્રમાણે પણ આપણે આવો દ્રષ્ટિકોણ રાખવો જોઈએ કે ભગવાન દ્વારા જ આ બધું થઈ રહ્યું છે અને ભગવાન થકી જ બધું થઈ રહ્યું છે. અને આપણે પોતાની ક્યારેય કરતા, સ્વામી અને ભોગતા નથી માનવાના. હવે પછી ભગવાન આપણને 18મા શ્લોકમાં બતાવે છે કે આ જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ એની પાછળનું કારણ શું અને કેવી રીતે થઈએ છીએ. તો કારણના સંદર્ભમાં ભગવાન આપણને 3 પ્રેરક બળ બતાવે છે અને કેવી રીતે આગળ વધીએ છીએ એના સંદર્ભમાં આપણને 3 સંઘટક બતાવે છે. તો પ્રેરક બળના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે અને ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે, એટલે કે કેવી રીતે આપણે આગળ વધીએ છીએ. તો આને સમજવા માટે આપણે માની લો એક દાખલો લઈએ. માની લો આપણે કોઈ જગ્યાએ ફરવા જવું હોય, કોઈકે આપણને આવીને કીધું કે ભાઈ આ જગ્યા હું જઈ આવ્યો છું, એ જગ્યા સારી છે, આપણે તમારે પણ જવું જોઈએ, બહુ મજા આવે એવી તમારી જગ્યા છે. એટલે કે આપણા મનમાં ઈચ્છા થઈ, કોઈકનું સાંભળીને આપણા મનમાં પહેલા તો ઈચ્છા થઈ. હવે એ ઈચ્છાની પૂર્તિ કરવા માટે આપણે આગળ વધીએ તમારે. એટલે કે આ બધા થઈ ગયા હવે પ્રેરક બળ. તો ક્યાં ક્યાં પ્રેરક બળને આપણે કામે લગાડીએ તો કે ભાઈ આપણે જ્ઞાન મેળવીએ. હવે આપણે જ ઈ કોઈ જગ્યાએ અને બીજી જગ્યાએ રહેતો હોય ત્યાંથી કોઈ બીજી રીતે ગયો હોય, આપણે કોઈ બીજી જગ્યાએ રહેતા હોય ને આપણે એની પાસેથી સાંભળ્યું, તો આપણે શું કરીએ? જ્ઞાન મેળવીએ કે ભાઈ ત્યાં કેવી રીતે જવું, ટ્રેનમાં જવું, બસમાં જવું કે ભાઈ ગાડી લઈને જવું, કેટલો ખર્ચો આવશે, કેટલો ટાઈમ લાગશે, આ બધું કયા ટાઈપનું આપણે જ્ઞાન મેળવીએ. અને જ્ઞેય એટલે કે લક્ષ્ય એટલે કે શું? તો કે ભાઈ આપણી અંદર જે ઈચ્છા થઈ આ જગ્યા મારે જોવા જાવી છે, એ લક્ષ્યને પૂરું પાર કરવા માટે આપણે બધું જ્ઞાન મેળવ્યું. અને જ્ઞાતા એટલે કે ભાઈ જે આ બધી ઇન્ફોર્મેશન ને બધું અથવા જાણકારી બધું ભેગું કરે, એટલે કે જ્ઞેયને પ્રાપ્ત કરવા માટે જ્ઞાનને બધું એકઠું કરી જ્ઞાતા થઈ ગયો. એટલે કે હોઈ શકે ભાઈ આ જ્ઞાતા પોતે જ્ઞેય એટલે કે એના જ મનમાં ઈચ્છા થઈ હોય, એ જ પોતે જ્ઞાન મેળવે અને એના જ લક્ષ્યને અથવા ઈચ્છાને પ્રાપ્ત કરવા માટે પોતે આગળ વધે. એટલે કે આ થઈ ગયા પ્રેરક બળ. હવે કેવી રીતે આગળ વધે આપણે? તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે ઇન્દ્રિયો. માની લો બધી ઇન્ફોર્મેશન ગેધર કરી લીધી, હવે એની ઇન્દ્રિયોને કામે લગાડે કે ભાઈ ચાલો મારે હવે આ જગ્યાએ આ રીતે જવું છે, આવી રીતે મારું બજેટ બને છે, તમારે આવી રીતે બધી સંભાવના છે, મને આવી રીતે છૂટી મળશે, એવી રીતે કરીને બધી પોતાની ઇન્દ્રિયોમાં કામે લગાડે તમારે. અને કર્મ કરે. કર્મ કેવી રીતે કરે? કે ભાઈ ચાલો હવે ફ્લાઇટ બુકિંગ કરાવવાનું છે, રેલવેનું રિઝર્વેશન કરાવવાનું છે, હોટેલ બુકિંગ કરાવવાનું છે, એ બધી રીતે પોતે એ કર્મમાં પ્રવૃત્ત થાય. અને આ કરતા એટલે કે ભાઈ જે આ બધી ચીજોમાં એક્ટિવલી પાર્ટિસિપેટ થાય એટલે કે કરતા. એટલે કે હોઈ શકે કરતા અને જ્ઞાતા બંને એક જ હોય. એટલે કે આ રીતે ભગવાને આપણને 3 પ્રેરક બળ બતાવ્યા. એટલે કે શું કામે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને કેવી રીતે પ્રવૃત્ત થઈએ છીએ એના સંદર્ભમાં આપણને 3 કર્મના સંઘટક બતાવ્યા અથવા તો એડજોઇનિંગ ફેક્ટર આપણે. હવે પછી ભગવાન આપણને બતાવે છે, તો આપણે જો 18મા અધ્યાયમાંથી સીધા હવે 41મા શ્લોકમાં આવી ગયા. તો તમે કહેશો કે આપણે સીધો આટલો મોટો ઠેકડો માર્યો? તો કે હા, આપણે અત્યારે લેવલ 1માં છીએ, બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ આપણે તમારે. અને હવે આપણે જેમ આપણે એક ફ્લાઇટ જર્નીમાં બેઠા હોઈએ ને, આપણે જેમ કે અત્યારે શું છે લેવલ 1માં આપણે ફટાફટ બધું કમ્પ્લીટ કરવું છે, ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે કમ્પ્લીટ કરવા છે, તો આપણે પણ એવી ફ્લાઇટ જર્નીમાં બેસવું પડે ને. તો ભગવાન પણ આપણને સરસ મજાની આવી રીતે ફ્લાઇટ જર્નીમાં આપણને કરાવે છે. એ પેલા કર્મનું જ્ઞાન આપે છે, પછી આપણને હવે
જ્ઞાન યોગ તરફ ભગવાન આગળ વધશે અને પછી આપણને ભક્તિ યોગ બતાવીને ભગવાન આપણને પોતાના ધામમાં પહોંચાડી દેશે. તો આપણે આ જ અધ્યાયમાં પણ આપણે ભગવાનના ધામ સુધી આપણે ટચ કરીને આપણે આવશું આપણે. તો આવી રીતે આપણે જેમ જોયું કે 18મા શ્લોકથી લઈને સીધા 41મા શ્લોકમાં આવ્યા, તો વચ્ચે જે 22 શ્લોક હતા એ 22 શ્લોકમાં ભગવાન છે ને 6 ચીજને 3 ભાગમાં વર્ગીકરણ કરીને આપણને બતાવે છે. અથવા તો કર્તા, કર્મ, પછી ધૃતિ, સુખ, અને પછી આપણને ભગવાન બતાવે છે જ્ઞાન અને જ્ઞેય. આ બધી ભગવાન જ્ઞાન અને બુદ્ધિ, જ્ઞાન, બુદ્ધિ, કર્તા, કર્મ, ધૃતિ અને સુખ, આ 6 ચીજને ભગવાન સતોગુણ, રજોગુણ અને તમોગુણ 3 ભાગમાં વિભાજિત કરે છે. એટલે 6 તેરીને 18 શ્લોક થઈ ગયા. અને વચ્ચે વચ્ચે ભગવાન કહે છે કે હવે હું તને આ બતાવીશ, હવે હું તને આ કહીશ. એવી રીતે 22 શ્લોકમાં ભગવાન આ બધી ચીજનું આપણને નિરૂપણ કરે છે. બધાને વિનંતી છે, આપણી પાસે બધાની પાસે શ્રીલ પ્રભુપાદની ભગવદ્ ગીતા હશે યથાર્થ રૂપે, એને આપણે ફોલો કરજો. એમાં વચ્ચે વાંચી બી શકો છો તમે, અને એ રીતે એમાંથી પણ આપણે આગળ વધી શકીએ છીએ. તો હવે જેમ 41મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે વર્ણાશ્રમ વિશે બતાવે છે. જે ભગવાન આપણને ચોથા અધ્યાયમાં ખાલી ટચ એન્ડ ગો કરેલું હતું, ચોથા અધ્યાયમાં ખાલી એટલું બતાવે છે કે ભાઈ આ વર્ણાશ્રમના સ્રષ્ટા હું છું અને એ કેવી રીતે ઉદ્ભવેલું છે એ ભગવાન બતાવે છે. હવે આમાં આપણને 18મા અધ્યાયમાં ભગવાન આપણને ચારણેય વર્ણાશ્રમમાં એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રના કેવા ગુણો હોય છે, કેવો સ્વભાવ હોય છે અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એ બધું આપણને ડિટેલમાં બતાવે છે. તો 41મા શ્લોકમાં પહેલા ભગવાન આપણને બ્રાહ્મણના વિશે બતાવે છે કે હે પરંતપ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવે છે. એટલે કે આ વર્ગીકરણનું જે બેસિસ શું છે, તો કે ભાઈ ગુણ અને સ્વભાવ. જેવો જેવો એનો સ્વભાવ હોય, જેવા જેવા ગુણોમાં એ પોતે જીવતો હોય, અને જેવા જેવા ગુણોનો એના ઉપર વધારે પ્રભાવ હોય, અને એ ગુણોના સંદર્ભમાં જે કાર્યમાં પ્રવૃત્ત થાય, એના બેસિસ ઉપર આપણે આ વર્ણાશ્રમનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. અને આને આપણે જ્યારે ચોથો અધ્યાય લીધેલો હતો ત્યારે પણ આપણે સમજ્યા હતા કે ભાઈ આ એક પ્રકારની વ્યવસ્થા છે. આ ડિવિઝન ઓફ સોસાયટી નથી, આ વિભાગ નથી કરેલા ભગવાને, પણ એક સરસ મજાની સમાજમાં વ્યવસ્થા બનાવેલી છે કે જેથી કરીને બધા લોકો પોતપોતાનું કાર્ય કરીને પૂર્ણતા પ્રાપ્ત કરી શકે. એ પણ ભગવાન આપણને આ અધ્યાયમાં જ આગળ બતાવશે. તો હવે આગળ જોઈએ. ભગવાન આપણને 42મા શ્લોકમાં પહેલા બ્રાહ્મણના લક્ષણો અથવા ગુણોના સંદર્ભમાં બતાવે છે કે આ શાંતિ, પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, એટલે કે 9 ગુણો બતાવે છે આપણને, અને કહે છે કે આ સર્વ સ્વાભાવિક ગુણો છે. એટલે કે ઓલરેડી એના સ્વભાવ પ્રમાણેમાં રહેલા હોય છે. હોઈ શકે જન્મજાત થોડા ઘણા ગુણો એને પ્રાપ્ત કરેલા હોય, અને પછી જેમ જેમ વાતાવરણમાં પોતે આગળ વધતો હોય, એના પરિવારજનો જેવા હોય, એની આજુબાજુમાં સંજોગો અને પરિસ્થિતિઓ જેવી સર્જાય, એ પ્રમાણે ગુણોમાં આગળ વધે. અને આ બધા નોર્મલી આપણે સતોગુણની સાથે આપણે કનેક્ટ કરી શકીએ. તો ભગવાન કહે છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે આવી રીતે 9 ગુણો એ લોકો પોતાના સ્વભાવમાં સ્થાપીને પોતે પછી આવી રીતે પોતે અલગ અલગ કાર્યમાં પોતે પ્રવૃત્ત થાય છે. હવે પછી ભગવાન આપણને ક્ષત્રિયોના પણ કેવો સ્વભાવ અથવા કેવા ગુણોમાં પ્રવૃત્ત થાય છે એ બતાવે છે. તો કે વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. ક્ષત્રિય નામ પડતા જ આપણા મનમાં જેમ કે વીરતા અથવા શક્તિશાળી અથવા બળ, એ બધા આપણા એક ઇમેજ બની જાય, આપણા મગજમાં એક પણ પિક્ચર આવી જાય તમારે. તો ડેફિનેટલી લોકોમાં વીરતા હોય છે, શક્તિ હોય છે, બળ હોય છે, અને સંકલ્પ એટલે કે જે પોતે નિશ્ચય કરેલા હોય એને એ પ્રતિ લોકો આગળ વધવામાં પણ બહુ દ્રઢતા દેખાવે છે. અને દક્ષતા એટલે કે સ્ટેબિલિટી, પોતે પોતાના નિયમમાંથી ક્યારેય ડગમગતા નથી તમારે. અને યુદ્ધમાં ધૈર્ય, એટલે યુદ્ધમાં ધૈર્ય એટલે કે શું, પોતે ક્ષત્રિય છે એનો મતલબ એમ નહીં કે ગમે તેના ઉપર પોતે એટેક કરે. પોતાની પાસે બળ છે તો એવું નહીં કે ભાઈ ગમે તેનો એ રીતે દુરુપયોગ કરે. એમાં પણ એને ધૈર્ય જાળવવું પડે, કારણ કે એ લોકોના ક્ષત્રિયના પણ આપણે ધર્મ હોય. જ્યાં સુધી સામેવાળો પડકાર ન ફેંકે અથવા તો સામેવાળો કોઈ ખોટું કૃત્ય કરવામાં પ્રવૃત્ત ન થયેલો હોય, ત્યાં સુધી એ લોકો એના ઉપર એટેક ન કરે. એટલે કે બહુ ધૈર્ય જાળવવું પડે, પેશન્સ જાળવવી પડે. અને ઉદારતા એટલે કે ભાઈ યુદ્ધમાં ઉદારતા વળી છે નહીં. તો કે માની લો 2 ક્ષત્રિયો જ્યારે સામસામે લડતા હોય આવી રીતે, અને એક માની લો એમાં શરણાગતિ લે અને એ કે ભાઈ ચાલો હવે હું મારા હથિયાર હેઠા મૂકું છું અને હું આપને શરણાગતિ લઉં છું તમારે, અથવા તો મને માફ કરી દો. તો બીજા ક્ષત્રિય પણ શું છે એમ સમજવાનું કે ભાઈ એમની કે મારી શરણાગતિ લીધી છે, હવે તો મારા તાબે થઈ ગયો છે, શસ્ત્ર હેઠા મૂકી દીધા છે,
ચલાવે, અને મારી ઈચ્છા આવે એ પ્રમાણે આનું હારે ટ્રીટમેન્ટ કરું તમારે, અથવા તો બિહેવ કરું. એને પણ પોતે ઉદારતા દાખવવાની, એને પણ એને માફી આપવાની. અને નેતૃત્વ એટલે કે લીડરશિપ, આપણે જાણીએ કે ક્ષત્રિય લોકો ત્યારે યુદ્ધમાં જતા ત્યારે મોટી મોટી સેનાઓને બધાને લઈને જતા. તો એ બધાની લોકો લીડરશિપ, અથવા તો કઈ ટુકડીએ ક્યાં જવાનું, કેવી રીતે વ્યૂહરચના કરવાની, આ બધું પ્લાનિંગ ને બધું લોકો કરતા. એટલે કે નેતૃત્વ અથવા લીડરશિપ વાળી ક્વોલિટી પણ એ લોકોમાં, ક્ષત્રિયોમાં રહેલી હોય. અને આ ભગવાન બતાવે છે કે આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. આપણે એના સ્વભાવ દ્વારા જ પોતે કેળવેલા હોય છે, અને એવી રીતે એ કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય છે. હવે ભગવાન આપણને ક્ષત્રિય અને શુદ્ર વિશે બતાવે છે. તો એ ભગવાન બતાવે છે કે ખેતી, ગોરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અહીંયા ભગવાન આપણને ગુણ વિશે ઓછું બતાવે છે, અને કેવા કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય છે એ આપણને બતાવે છે. તો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે પહેલાના જે બ્રાહ્મણ અને ક્ષત્રિયોના જે ભગવાને ગુણો બતાવ્યા, એ લોકોમાં થોડુંક એવું જ્ઞાન હોય છે, અને એ જ્ઞાન કેળવીને આ બધા ગુણો પણ એ લોકોએ કેળવેલા હોય છે. અને થોડો ઘણો એ લોકોનો સ્વભાવ પણ એવો હોય છે જેના દ્વારા એ લોકો આ ગુણોમાં આગળ વધેલા હોય છે. પણ અહીંયા જે વૈશ્ય અને શુદ્ર જે ભગવાન બતાવે છે કર્મના સંદર્ભમાં, તેમાં આપણે સમજી શકીએ કે થોડું ઘણું એ લોકો પાસે ઓછું જ્ઞાન હોય છે, અથવા તો થોડી ઘણી ધન સંપત્તિ ને બધું બી ઓછી હોય છે, અથવા તો એવી સુખ સુવિધા સગવડો બી ઓછી હોય છે, કે જેથી કરીને લોકોની આજીવિકા રળવા માટે આવા કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. તો વૈશ્યના સંદર્ભમાં ભગવાન 3 પ્રકારના કર્મ બતાવે છે. તો કે ખેતી એટલે કે આપણે જાણીએ છીએ એગ્રીકલ્ચરની, અને ગૌરક્ષા એટલે કે ગૌનો મિનિંગ આપણે 2 થાય. એક આપણે ગૌ માતા બી થાય, અને ગૌ એટલે ઇન્દ્રિય બી થાય. અને બંને રીતે આપણે સમજશું. અને વેપાર એ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે. હવે માની લો એ વ્યક્તિ પાસે થોડું જ્ઞાન ઓછું હોય, પણ એની પાસે કંઈક એવી જમીન જાયદાદ ને એવું બધું હોય તમારે, તો એ શું કરે? પોતાની આજીવિકા રળવા માટે પોતે એ જમીનમાં પોતે ખેતી કરે, અને ખેતી કરવા માટે એની પાસે જે પશુધન હોય એની એને રક્ષા કરવી પડે. એના ગાય છે, બળદ છે, ઘોડા છે, હાથી છે, આ બધાની એની પાસે જે પશુધન હોય એની પણ એને સારી રીતે રખેવાળી કરવી પડે, એની રક્ષા કરવી પડે, કારણ કે એનો પણ એ પોતે ખેતીવાડીમાં ને બધામાં ઉપયોગ કરતો હોય. અને વેપાર એટલે કે જે એના ખેતરમાં બધું ઉગે તમારે, એ બધું પોતે તો ન વાપરી શકે, અને એના સિવાય પણ એને ઘણી બધી ચીજોની જરૂરિયાત હોય તમારે. તો એ શું કરે? ખેતીમાં જેનું ધાન્ય ઉગ્યું હોય, પોતાને જરૂરિયાત પૂરતું પોતે રાખે, અને બાકીનું પછી બીજા લોકોને આપી, અને એને જે પોતાની જરૂરિયાત હોય એ બીજા લોકો પાસેથી મેળવે. એટલે કે એક જાતનો વેપાર કરે, અથવા તો બધી ચીજોનું આદાન પ્રદાન કરે, આપણે કહી શકીએ. અને આના સંદર્ભમાં હવે આપણે જોઈએ, પેલા શુદ્રોના સંદર્ભમાં સમજી લઈએ, પછી આ ચીજને આપણે આપણા સંદર્ભમાં કેવી રીતે એપ્લાય કરીએ એ પણ આપણે જોઈએ. તો શુદ્રો કેવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે? તો કે શ્રમ એટલે કે મજૂરીનું કામ એ લોકો કરતા હોય છે, અને બીજાઓની સેવા. એટલે એ લોકો પાસે જ્ઞાન પણ ઓછું હોય છે, ધન સંપત્તિ બી ઓછી હોય છે, અને પોતાની આજીવિકા રળવા માટે એ લોકોને બીજાનો સહારો લે છે. એટલે કે બીજાના સહારે જઈને એની પાસેથી કાંઈક મહેનત મજૂરીનું કામ માગે છે, કે જેથી કરીને કામ કરીને લોકો પોતાનું આજીવિકાની રળે છે તમારે. તો આ જે ભગવાને આપણને વર્ણ વ્યવસ્થા જે બતાવી, આનો મતલબ એમ નથી આપણે કે આ બધું સમાજના વિભાગ કરેલા છે, કે ઉપર પ્રમાણે અને નીચે પ્રમાણે, એવી રીતે નથી. પણ બધાના ગુણ ધર્મ પ્રમાણે અને સ્વભાવ પ્રમાણે આ બધું ભગવાને વ્યવસ્થા બનાવેલી છે. અને આ વ્યવસ્થા જો આપણે કહીએ ને, તો આપણા શરીરમાં પણ એપ્લાય થાય છે. જેમ કે આપણા શરીરમાં શું, આપણું જે મગજ હોય અથવા જે માથું હોય, જેમાં આપણે બુદ્ધિ રહેલું હોય, એને આપણે બ્રાહ્મણના પ્રતીકના રૂપમાં આપણે લઈ શકીએ. આપણે પછી જે આપણા બળવું હોય, આપણે હાથ હોય, એને આપણા ક્ષત્રિયના રૂપમાં લઈ શકીએ. એમાં જ આપણી શક્તિને બધું રહેલું હોય તમારે. અને જે આપણું ઉદર જે છે, એને આપણા જે બીજા ભાગો છે એને આપણે વૈશ્યના રૂપમાં લઈએ. આપણે ખાઈએ અને બધો નિકાલ કરીએ, એટલે કે આવન જાવન બધી પ્રતિક્રિયા થાય આપણા શરીરમાં. અને આપણા પગ જે છે એ આપણે શુદ્રના રૂપમાં લઈ શકીએ, કારણ કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો આપણે પગના સહારે જઈ શકીએ છીએ. એની જ આપણે મદદ લઈએ છીએ તમારે. એ ગાડી ચલાવવામાં પણ આપણે પગની તો જરૂર પડે જ તમારે. પગ વિના આપણે ગાડી ન ચલાવી શકીએ આપણે. તો એ સેન્સમાં પણ આપણે પગ આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મદદ કરે છે. એટલે કે આ રીતે આપણા શરીરમાં પણ આ વર્ણ વ્યવસ્થા રહેલી છે, અને આપણા ઘરમાં પણ જો જોઈએ ને, તો આપણા ઘરમાં પણ આ વર્ણ વ્યવસ્થા રહેલી હોય છે. આપણા ઘરમાં પણ જેમ કે મોટેરા લોકો હોય, જે આપણને જેની પાસેથી આપણને જ્ઞાન પ્રદાન થતું હોય, એ આપણે કહી શકીએ, જેને અનુભવ હોય, એ બધું આપણી સાથે શેર કરે, તો એ ટાઈપનું બ્રાહ્મણનું કાર્ય કરે. પછી ઘરમાં જે મોટા માણસો હોય તમારે, બીજા લોકો હોય, એ બહાર જઈને પોતે અલગ અલગ આજીવિકા રળે તમારે. હોઈ શકે ક્ષત્રિયનું કાર્ય થઈ ગયું,
ઘરમાં જે ગૃહિણી હોય બધા માટે ખાવા પીવાનું બધું બનાવે તો એ આપણે વૈશ્યનું કાર્ય થઈ ગયું. ઘરમાં આપણે બીજા લોકોના કર્મચારીઓ લોકોની સેવા લેતા હોઈએ તો એ શૂદ્રનું કાર્ય થઈ ગયું. એટલે કે ઘરમાં પણ આ વ્યવસ્થા આપણે એપ્લાય કરીએ છીએ, ઓફિસમાં પણ આપણે એપ્લાય થાય છે. અને આ તો આપણે નાના પાયાથી જેમ જેમ આપણે મોટા જાશું બધી જગ્યાએ વ્યવસ્થા આપણને એપ્લાય થાય છે. મોટા મોટા દેશોના જે છે ને આપણે શાસન પણ આ જ વ્યવસ્થા પ્રમાણે ચાલે છે, એના વગર ન ચાલે. એટલે કે આ સરસ મજાની ભગવાને વ્યવસ્થા બનાવેલી છે, નહીં કે વિભાજન કરેલું છે અથવા તો વિભાગ કરેલા છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જે અત્યારે છીએ આપણો જો જોવા જઈએ તો આપણે બધા શુદ્ર છીએ, કારણ કે સૌથી પહેલા તો આપણે ભગવાનના દાસ છીએ. તો ઈ ધર્મ અથવા ગુણના હિસાબે પણ જોઈએ તો આપણે બધા શુદ્ર છીએ. અને ઈ શુદ્રથી આપણે શું છે, વૈશ્ય લેવલ સુધી આપણે પહોંચવાનું છે. તો આપણે શેની ખેતી કરવાની છે? તો કે આપણું જે શરીર આ ક્ષેત્ર છે જે ભગવાન આપણને 13મા અધ્યાયમાં બતાવ્યું, આ ક્ષેત્રની અંદર જ આપણે અસુરી ગુણોને કાઢવાના છે. જેમાં આપણે ખેતી કરતા પહેલા નિંદામણ ને બધું કાઢીએ ને, અને જે દૈવી ગુણો જે છે એ આપણી અંદર સંપન્ન કરવાના છે. અને સાથે સાથે આ કરવા માટે આપણે શેની રક્ષા કરવાની છે? તો કે ભાઈ આપણી ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. એટલે કે આપણા જે બધા મનમાં જે બધી ઈચ્છાઓ જાગે છે એ ઈચ્છાઓને નિયંત્રણમાં રાખવાની છે, સંયમમાં રાખવાની છે. અને વેપાર એટલે શેનો કરવાનો છે? તો કે ભાઈ આપણે જે જ્ઞાન કેળવેલું હોય એ બીજાને જ્ઞાન પણ આપણે પ્રદાન કરવાનું છે. અથવા તો બીજા પાસેથી આપણને જે જ્ઞાનની જરૂર હોય એ જ્ઞાન પણ આપણે મેળવવાનું છે. એટલે કે આવી રીતે આસ્તે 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 આપણે વૈશ્ય ધર્મમાં પહોંચવાનું છે. આપણે પછી ક્ષત્રિયના સંદર્ભમાં આપણે જોઈએ તો આપણે પણ ઈ લેવલમાંથી હવે શુદ્રમાંથી વૈશ્ય, વૈશ્યમાંથી ક્ષત્રિય લેવલ સુધી પહોંચવાનું. એમાં પણ શું છે, વીરતા, સંકલ્પ, દક્ષતા. આપણને જરૂરી નથી આ માર્ગ ઉપર જ્યારે આપણે આગળ વધતા હશું બધું ઈઝી થશે આપણને. એવરી ડે ઇઝ નોટ અ સન્ડે. તમારે કંઈક ને કંઈક આપણને પણ પ્રોબ્લેમ આવશે, વાંધા વચકા આવશે, અવરોધો આવશે. તો આપણે પણ એમાં દક્ષતા જાળવવાની છે, સંકલ્પ કેળવવાનો છે. અને એ પ્રત્યે આપણે ક્ષત્રિયની જેમ આપણે વીરતા દાખવીને આપણે એમાં આગળ વધવાનું છે. અને પછી અંતમાં આપણે પણ બ્રાહ્મણના લેવલ સુધી પહોંચવાનું છે. સંપૂર્ણ રીતે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને શાંતિ જાળવવાની છે, ધૈર્ય જાળવવાનું છે. અને એ રીતે જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. આપણે પણ આ રીતે સમજી શકીએ કે આ જે વર્ણ વ્યવસ્થા જે છે આપણને આધ્યાત્મિક માર્ગમાં પણ એટલી જ એપ્લાય થાય છે તમારે. અને આપણો દાસ તરીકે જ આપણે શરૂઆત કરવાની છે. અને આપણે પૂર્ણત્વ એટલે કે ભગવાનના ધામ સુધી પહોંચવાનું છે. એકદમ હાઈએસ્ટ લેવલ સુધી આપણે પહોંચવાનું છે. હવે ભગવાન પણ આપણને એ જ બતાવે છે. 46મા શ્લોકમાં કહે છે કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, આપણા બધાનું ઉદ્ભવ સ્થાન તો કે ભગવાન શ્રી કૃષ્ણ જ છે, આપણા બધાનો સ્ત્રોત જ છે. જે આપણને 10મા અધ્યાયમાં પણ ભગવાને બતાવેલું હતું. પહેલા સપ્તર્ષિ 4 કુમારો, પછી સપ્તર્ષિઓ, પછી મનુઓ, અને મનુમાંથી જ આપણે બધા આવેલા છીએ. અને જે સર્વવ્યાપી છે, ભગવાન બધી જગ્યાએ છવાયેલા છે. પાણીમાં સ્વાદ છે, આપણે પછી આપણે ધરતીમાં સુગંધ છે, કણ કણમાં ભગવાનનો વાસ રહેલો છે. તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તો જે અત્યાર સુધી આપણે સમજ્યા કે આપણે પણ કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાના છે, એ જ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ એ જ ભગવાનની આપણે ઉપાસના કરવાની છે, ભક્તિ કરવાની છે. પણ સાથે સાથે આપણા નિયત કર્મો પણ આપણે કરવાના છે. એટલે કે ભાઈ નિયત કર્મો આપણે જાણી ગયા હતા કે ભાઈ કેવી રીતે એક આપણા ગુણધર્મના પ્રમાણે આપણે કોઈક ને કોઈક કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોઈએ. આપણી સાંસારિક જવાબદારી હોય તમારે, અને અલગ અલગ રીતે જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય અથવા તો જે જવાબદારી આપણે નિભાવતા હોઈએ એ બધા આપણા નિયત કર્તવ્ય કર્મ થઈ ગયા. અને એ કરતા રહીને આપણે પૂર્ણત્વ એટલે કે ભગવાનની ભક્તિમાં એડ કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. એટલે કે આ ચીજ બધા માટે પોસિબલ છે તમારે. એ પછી ભગવાન આપણને કહે છે 47મા શ્લોકમાં આગળ સમજાવતા કહે છે કે અન્ય કોઈના સ્વધર્મ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન આપણને બહુ 3 મહત્વની ચીજ બતાવે છે. અને જે કહી શકીએ કે આજના યંગ જનરેશન માટે બહુ એપ્લાય થાય છે તમારે. પહેલી ચીજ અહીંયા ભગવાન આપણને એ બતાવે છે કે આપણે કોઈની કોપી નથી કરવાની, અથવા તો કોપી કેટ નથી બનવાનું. આજે જેમ કે ટેકનોલોજીનો બધાનો આપણે લાભ લઈએ છીએ, આ 2 શબ્દો છે ને આપણને બહુ આપણે કોમનલી યુઝ કરીએ છીએ. Ctrl+C અને Ctrl+Paste. કોપી પેસ્ટ બસ. તો આવી જ રીતે એકચ્યુઅલી કહી શકીએ તો જેમ ભગવાન અહીંયા બતાવે છે, આપણે બધી ચીજમાં બધી જ લોકોની કોપી ન કરી શકીએ તમારે. તો આપણને કહે છે કે પોતાના સ્વધર્મને કર્મને સ્વીકારીને તેને સારી રીત કરવા કરતા પોતાના એટલે કે બીજા લોકોની કોપી કરવા કરતા
પોતાનો નિયત સ્વધર્મ કર્મને કરતા રહેવું જોઈએ. આને સમજવા માટે આપણે અહીંયા દાખલો જે પિક્ચર આપેલો છે એને જ આપણે સમજીએ તમારે. જેમ કે માની લો એક ઝાડ છે અને એક વ્યક્તિ કે છે આ બધા પ્રાણીઓ અને પશુઓ અને પક્ષીઓને બધાને ભેગા કરે છે તમારે, અને કે છે કે ભાઈ આ ઝાડ ઉપર ચડવાની કોમ્પિટિશન લાગેલી છે તમારે. જે પેલું ઝાડ ઉપર ચડશે એને પારિતોષિક મળશે તમારે. તો આ જે કાગડો જે છે એ તો હજી જેમ સાંભળે નહીં ત્યાં તો ફટાક દઈને પોતાની પંખ ફેલાવે અને પોતે ઝાડના એકદમ ટોચ ઉપર પોતે ઉડીને પહોંચી જાય તમારે, પોતે જીતી જાય. હવે વાંદરો પણ માની લો થોડો ઘણો પ્રયાસ કરે, ફટફટ ફટફટ કરીને ઉપર પહોંચી જાય તમારે. પણ આ બિચારું પેંગ્વિન શું? પેંગ્વિન તો બરફમાં ઠંડા પ્રદેશમાં રહેવાને લાયક છે અને ટુબુક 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 ચાલતું હોય તમારે. એ ક્યાંથી ઝાડ ઉપર ચડી શકે તમારે? એને તો ચડવતા પણ ન આવડતું હોય તમારે. અને હાથી શું એના માટે ઝાડ ઉપર ચડવા માટે સર્જાયેલો છે? એની પાસે તો એવી શક્તિ રહેલી છે આખે આખા ઝાડને ઉપાડીને ફેંકીને બીજી જગ્યાએ લઈ જાય તમારે. અને આ બિચારી માછલી એ તો વિચારી ન શકે ઝાડનું તમારે, કારણ કે જેવું ઝાડનું વિચારે ને પાણીમાંથી બહાર નીકળવું પડે, અને પાણીમાંથી જેવું બહાર નીકળે તરત ત્યાં ત્યાં મૃત્યુ પામે. તો શું છે કહેવાનો તાત્પર્ય જે ભગવાન આપણને કહેવા માંગે છે, બધા પાસે પોતપોતાની એક અલગ ટેલેન્ટ છે, પોતપોતાની એક અલગ લાયકાત છે, પોતપોતાની એક અલગ કાબિલિયત છે, પોતપોતાનો પોતાને કઈ ને કઈ અલગ ગુણધર્મ છે તમારે. હવે બીજાને કોપી આપણે ક્યારેય ન કરી શકીએ. એટલે જ ભગવાન કહે છે કે અન્ય કોઈના સ્વધર્મને, હવે માછલી ક્યારેય કોઈ વાંદરાની કોપી કરી શકે તમારે? નો જ કરી શકે ને તમારે. હવે હાથી કોઈથી તમારે આ પેંગ્વિનની જેમ ચાલી શકે કેવી રીતે તમારે? નો જ ચાલી શકે. એવા ઠંડા પ્રદેશમાં કદાચ ન રહી શકે તમારે. એટલે કે કોઈના સ્વધર્મ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા, એટલે કે કોપી કરીને આપણે વિચારીએ એ કરે છે ને ચાલ હું પણ કરી લઈશ તમારે, આપણે ન કરી શકીએ. એટલે કે પોતાના સ્વધર્મને કર્મને કરતા રહેવું વધારે સારું છે. હવે બીજી ચીજ ભગવાન આપણને બતાવે છે કે ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતી હોય. જો બધા કોઈ સ્ટાર્ટિંગથી નાનપણથી આપણે શીખેલા નથી આવતા. હવે જેમ કે વાંદરાને પણ નવો નવો વાંદરો જે જન્મો હોય એ શું ફટાક દઈને ઉપર સુધી પહોંચી શકે તમારે? નવું નવું આજે પક્ષી હોય તમારે, હજી એને પંખ આવી હોય તમારે, અથવા તો હજી જસ્ટ એને પંખ ઉગવાની હોય તમારે, એને તમે કહો કે સીધું મને ઝાડ ઉપર ચડીને દેખાડ, ન થઈ શકે. બધાએ પ્રેક્ટિસ કરવી પડે, બધાએ શીખવું પડે, એમાં પણ એક્સપર્ટાઇઝ કેળવવી પડે તમારે. અને સ્ટાર્ટિંગમાં એમાં પણ એની ભૂલ થાય. હોઈ શકે વાંદરો ફટાફટ ચડવા જાય, 2-4-10 વારી ડાળખીઓથી પડે બી તમારે નીચે, એટલી એક્સપર્ટાઇઝ એનામાં ન આવે તમારે. પણ આસ્તે આસ્તે પ્રેક્ટિસ કેળવે તો બીજા વાંદરાની જેમ એ પણ તો કરી શકે ને તમારે. એટલે કે ભાઈ ભલે તે ક્ષતિયુક્ત કરવામાં આવતી હોય, કંઈક ને કંઈક ભૂલ થતી હોય, આપણે પાછા પડતા હોઈએ, તો એ પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એટલે કે આપણે કરતા રહેવાનું છે, આપણે એમાં કામયાબ થશું. અને ત્રીજી મહત્વની ચીજ અહીંયા બતાવે છે કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. ઘણીવાર એવા આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે કે જે બીજાની દ્રષ્ટિએ આપણને લાગે કે પાપ છે તમારે. જેમ કે કોઈ મિલિટરીમાં માણસમાં એડમિટ થાય. હવે એ મિલિટરીમાં તમારે યુદ્ધ જ્યારે છેડાય ત્યારે 200-500-1000 માણસને મારીને આવે તમારે, અને આવીને કોઈ નાના માની લો બીજા કોઈ મિત્રને કહે અરે હું તો ત્યાં બોર્ડર ઉપર લડવા ગયો હતો, મારા હાથમાં મોટી મોટી મશીન ગન હતી, એકદમ રિસેન્ટ મશીન ગન હતી, મેં એવી મશીન બધું ચલાવ્યું કે સામેવાળા લગભગ આખી આખી ટુકડી તમારે અમે માર્યા ગઈ તમારે. ઓલા સામેવાળા વ્યક્તિને આ બધું પહેલી વાર સાંભળતો હોય તો એટલા બધા માણસોને મારી નાખ્યા, તને પાપ લાગશે, તને આમ થશે, તને એમ થશે કે ને. અરે ભાઈ એ તો એનો સ્વધર્મ નિભાવતો હતો, એમાં એને કોઈથી પાપ ન લાગે. તો ભગવાન પણ અહીંયા એ જ કહે છે ને કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે એમાં કોઈ જાતનો એને પાપ ન લાગે. પણ હવે એ જ માની લો બે મિત્રો વચ્ચે ક્યારેક ઉશ્કેરણી થઈ ગઈ અને ઓલો એને 2 ઝાપટ મારી દે અથવા એને ઘાયલ કરી દે તો તરત એને પાપ લાગે, અથવા તેની સંદર્ભમાં એને સજા બી ભોગવવી પડે. પણ વાં તો જયારે 200-500 સૈનિકને મારીને આવે ત્યારે તો અહીંયા એને મેડલ પણ આપવામાં આવે. એટલે કે ભાઈ પોતાનો સ્વધર્મ નિભાવવામાં કોઈ જાતનું કોઈ પાપ લાગતું નથી. આ 3 બહુ મહત્વની ચીજ આપણને આ શ્લોકમાં ભગવાન બતાવે છે. થોડોક વધારે સમય આના ઉપર લીધો આપે એ બધા. હવે ભગવાન આપણને અત્યાર સુધી છે ને કર્મ જ્ઞાન આપ્યું, અથવા તો કર્મયોગ વિશે સમજાવ્યું. કારણ કે અર્જુનનો જે પ્રશ્ન હતો ને કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ શું? ત્યાગનો ઉદ્દેશ એવું નથી કે ભાઈ બધું છોડી છાડીને જવાનું. ત્યાગનો ઉદ્દેશ એ છે કે ભાઈ યજ્ઞ, તપ અને દાન અવશ્ય કરવાના છે, કર્મફળનો ત્યાગ કરવાનો છે અને પોતાની ફરજ સમજીને કરવાના છે. તો એ સમજાવવા માટે ભગવાન આપણને આખું કર્મ વિશેનું જ્ઞાન આપે છે કે કેવી રીતે કર્મ આપણે કરીએ છીએ,
કેવા સંઘટક બળ છે, કેવી રીતે પ્રેરક બળ છે, કેવી રીતે પરમાત્માનો સંયોગ થાય છે, ત્યારે જ આપણે કાર્ય પાર પાડી શકીએ છીએ. આપણે પોતાને કરતા નથી માનવાના. અને વર્ણ વ્યવસ્થા વિશે ભગવાન આપણને બતાવે છે. તો એના સંદર્ભમાં પણ આપણે અલગ અલગ રીતે 2-3 રીતે સમજ્યા કે ભાઈ આપણું જે કર્મ હોય એ જ આપણે કરતું રહેવાનું છે, સ્વભાવ પ્રમાણે, ગુણ પ્રમાણે. બીજા કોઈની કોપી નથી કરવાની. ભલે થોડી ઘણી ક્ષતિ થાય તો એમાં આપણે આગળ વધવા માટે પ્રયાસ કરવાના છે. હવે આ બધું સમજાવીને ભગવાન હવે જ્ઞાન યોગ તરફ આવે છે. તો 49મા શ્લોકમાં આવે કે છે કે તે જે આત્મસંયમી તથા અનાસક્ત છે. આત્મસંયમી એટલે કે આત્મજ્ઞાન કેળવવાનું અથવા તો આધ્યાત્મિક દિવ્ય જ્ઞાન કેળવવાનું. અને અનાસક્ત એટલે કે શું? કે ભાઈ બધી ચીજોના, ભૌતિક વસ્તુના મોહ માયા પ્રત્યેને અનાસક્તિ કેળવેલી છે અથવા તો ત્યાગ ભાવના કેળવેલી છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, ત્યાગ ભાવના કેળવેલી હોય તો જે પરવા કરે નહીં ને તમારે. નહીં તો જેના મનમાં જે ઈચ્છા હોય તો એ ભોગો ભોગવવામાં જ લાગેલો હોય તમારે. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન હવે અર્જુનને એકદમ સ્પષ્ટ કરીને બતાવે છે કે આવી રીતે જે કર્મ કરતો હોય એ એનો સંન્યાસ ભાવ છે. સંન્યાસ ભાવ, જેમ કે અર્જુનનો બીજો પ્રશ્ન શું હતું કે એનું ત્યાગમય જીવન કેવું હોય છે તમારે. પહેલા ત્યાગનું લક્ષ્ય શું હતું એના સંદર્ભમાં ભગવાને કર્મ વિશે બતાવ્યું. અને હવે ત્યાગમય જીવનના સંદર્ભમાં ભગવાન એને બતાવે છે કે ભાઈ કેવી રીતે પોતાનું જીવન જીવે છે. કે ભાઈ પણ આ બધા 3 પ્રકારના કર્મોને બધું કરતા હોય છે, પણ એ કર્મફળમાંથી એને મુક્તિ અથવા તો કર્મફળની આશા નથી રાખતો અથવા તો એના પ્રત્યે અનાસક્ત થયેલો છે. અને સાથે સાથે આત્મજ્ઞાન કેળવીને ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્ત થયેલો હોય છે. તો ભગવાન કહે છે કે મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. કારણ કે અલ્ટિમેટલી બધી ચીજો છોડવાની પાછળનો તો કે ભગવાનને પ્રાપ્ત કરવાને. ભગવાનને પ્રાપ્ત કરવા એટલે કે મુક્તિ પ્રાપ્ત કરવી. એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું. એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે બધી ચીજોનો જો ત્યાગ કરીએ અને માની લો આપણે ત્યાગ કરીને પણ આપણે કહીએ ને કે ભાઈ આપણે ભાગીને, છૂટીને, હારીને જો ત્યાગ કરીએ તો આપણને પૂર્ણત્વ નથી આપતી. પણ ભગવાન આપણને એ સમજાવે છે કે ભાઈ આ સંસારમાં રહીને પોતાના નિયત કર્તવ્યો કર્મો કરતા રહીને કર્મફળનો ત્યાગ કરીને બાકી બધી ચીજ વસ્તુઓ મોહ માયા પ્રત્યે પોતે આકર્ષણ ન રાખીને અનાસક્ત થઈને આત્મજ્ઞાન કેળવીને ભગવાનની ભક્તિ કરીને તો ભગવાન કહે છે કે ભાઈ સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે બધી ચીજ છોડવાની નથી આપણે. હવે ભગવાન આપણને આ જ્ઞાનના સંદર્ભમાં આપણને ઓર આગળ બતાવે છે. તો 54મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે, એટલે કે એક રીતે કહી શકીએ આપણે સ્થિત પ્રજ્ઞ માણસ છે. પોતાના નિયત કર્તવ્ય કર્મ કરે છે, પોતાની જવાબદારીઓ નિભાવે છે, ગુણધર્મ પ્રમાણે પોતે કાર્ય કરે છે તમારે. અથવા તો આને સાથે સાથે કર્મફળનો ત્યાગ કરેલો છે, બધી ચીજોમાં એને આસક્તિ નથી, આત્મજ્ઞાન દિવ્ય જ્ઞાન કેળવેલું છે, ભગવાનની ભક્તિમાં પરોવાયેલો છે. આને કહેવાય દિવ્ય અવસ્થા. આપણે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે. એટલે કે એને ઇન્સ્ટન્ટ બેનિફિટ મળે છે તમારે જો આ અવસ્થા સુધી આપણે પહોંચી જઈએ તો. આ સંસારમાં રહીને પણ આપણે સંસારી સાધુનું જીવન જીવવાનું ભગવાન આપણને બતાવે છે અને એની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે કે ભગવાન મળી ગયા, સતચિત આનંદ. હવે એનાથી વધારે એને શું ખુશી જોવે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. શેનો શોક, શેની કામના? ભગવાન મળી ગયા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર મળી ગયા. શું ચાહવું હવે આપણે? આનાથી વધારે શું મળે આપણને? જેમ ધ્રુવ મહારાજ કહે છે ને, ભગવાન તમે મને મળી ગયા, હવે મારી કોઈ ઈચ્છા નથી રહી તમારે. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે કોણ જેની આવી અવસ્થામાં પોતે રહેલો છે. બધા જીવો પ્રત્યે સમત્વ ભાવ જોવે છે. શું સમત્વ ભાવ જોવે છે? તો કે ભાઈ જે આત્મા મારી અંદર છે એ જ આત્મા સામેવાળાની અંદર છે. જે પરમાત્માનો વાસ મારી સાથે છે એ જ પરમાત્માનો વાસ સામેવાળાની હૃદયમાં પણ રહેલો છે. એટલે કે આવી રીતે પોતે સમત્વ ભાવ કેળવે છે અને આ અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાન આપણને કર્મયોગ જ્ઞાન આપ્યું. 49મા શ્લોકમાં આપણને ભગવાન આખાનો સારાંશ તરીકે આપણને જ્ઞાન યોગ સમજાવ્યું અને આ 54મા શ્લોકમાં ફરીથી સારાંશ રૂપે આપણને ભગવાન ભક્તિ યોગ વિશે પણ આપણને સમજાવી દીધું. આપણે અત્યારે ફાસ્ટ જઈએ છીએ તમારે. એટલે કે હવે ભગવાન આપણને પોતાના ધામમાં પહોંચાડશે. આપણે કીધું ને કે ભાઈ ફ્લાઇટ જર્ની આપણે કરી રહ્યા છીએ અને આપણે ભગવાનના ધામમાં ફ્લાઇટને આપણે લેન્ડ કરાવવાનું છે. તો હવે 55મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી છે. તો આપણે બધા અત્યારે વૈકુંઠ જગતમાં આપણે ફ્લાઇટને લેન્ડ કરાવવા અત્યારે જઈ રહ્યા છે અને ભગવાન આપણને પોતાના ધામ સુધી આપણને પહોંચાડી દીધા છે.
તો આ રીતે ભગવાન એનો માર્ગ પણ બતાવ્યો, એનો રસ્તો પણ બતાવ્યો, અને કેવી રીતે ત્યાગમય જીવન જીવવાનું છે એ પણ બતાવ્યું, અને ત્યાગનો ઉદ્દેશ શું છે એ પણ ભગવાને આપણને બતાવ્યું. અર્જુનના એક પ્રશ્નના જવાબમાં ભગવાન ચાહત તો એનો સંક્ષિપ્તમાં જવાબ આપી શકત, પણ ભગવાને આ બધું અત્યાર સુધી જે જ્ઞાન આપ્યું સંક્ષિપ્તમાં આપણને, શોર્ટમાં આપણને આધાર માધ્યમમાં બધું સંપૂર્ણ રીતે બતાવી દીધું. એટલા જ માટે તો આ અધ્યયન આપણે કર્મ સંન્યાસ યોગ કહીએ છીએ, અથવા તો જ્ઞાનની ઉપસંહાર તરીકે આપણે જાણીએ છીએ. હવે પછી આપણે જોઈએ ભગવાન હવે આ બધું સમજાવીને આપણા માટે છેલ્લો બોધપાઠ હવે આપવા જઈ રહ્યા છે. તો હવે ભગવાન 58મા શ્લોકમાં કહે છે કે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનમાં સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે આ પ્રકારનું ભગવાને જે બધું જ્ઞાન આપ્યું એ જ્ઞાન કેળવીને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું, અથવા તો ભગવાનમાં આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા કેળવશું, ભગવાનની શરણાગતિ લેશું, તો આ જીવનમાં આપણને જે કાંઈ પણ વિઘ્નો આવવાના હશે ને, ભગવાન આપણી મદદ કરનારા છે. જેમ ભગવાન આપણને 12મા અધ્યાયમાં કહે છે ને કે હું બધામાંથી તત્કાળ તને ઉદ્ધાર કરનારો બનીશ. કેવી રીતે આ ભગવાન આપણને આ ભવસાગરમાંથી ઉદ્ધાર કરનારા બને છે એ ભગવાન આપણને એનો રસ્તો બતાવે છે કે આવી રીતે જો ભગવાન વિશેનું જ્ઞાન મેળવીને આપણે ભગવાનમાં ઓતપ્રોત થઈ જશું તો બધી જેટલી પ્રોબ્લેમ, ડિફિકલ્ટ બધું આવશે બધામાંથી ભગવાન આપણને પાર પાડશે, અને અંતે ભગવાન આપણને ભવસાગરમાંથી પણ આપણને ઉદ્ધાર કરશે. એમાં પછી પણ આપણો હાથ ઝીલીને આપણને પોતાના ધામ સુધી લઈ જશે આપણને. પરંતુ જો ન કરીએ તો મિથ્યા અહંકાર વસ્તી તું આવી ચેતનામાં ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. કેવી રીતે નષ્ટ થઈ જઈશ એ પણ હવે ભગવાન બતાવે છે આપણને. તો 61મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ભગવાનને બધું ખબર છે કે તું શું કરી રહ્યો છે, કેવી ઈચ્છા કેળવી રહ્યો છે, મારા માટે શું કરી રહ્યો છે, પોતાના માટે શું કરી રહ્યો છે, તારા ઇન્દ્રિય તૃપ્તિ માટે શું કરી રહ્યો છે, શરીર સુખ માટે શું કરી રહ્યો છે, તે કઈ ચીજોનો ત્યાગ આપ્યો છે, કેવી ચીજમાં તારી આસક્તિ છે, કેમાં અનાસક્તિ છે, બધું ભગવાનને ખબર છે. એટલા જ માટે ભગવાન ફરીથી આપણને યાદ કહે છે. જેમ આપણે ક્યાંય પણ અત્યારે આપણે એન્ટર થઈએ, તમારે જો ત્યાં ઓલું સર્વિલિયન્સ કેમેરા લાગેલો હોય તો એક નોટિસ લગાડેલી હોય ને કે ભાઈ યુ આર અંડર સર્વિલિયન્સ કેમેરા, યુ આર બિંગ વોચડ, એવી તમારા ઉપર નજર રાખવામાં આવેલી છે. તો ભગવાન પણ તો એ જ કહે છે ને આપણને, અરે ભાઈ તું એમ નહીં સમજતો કે ભાઈ તું જે તારા મનમાં ફાવે પ્રમાણે તું કરસ, તને મને કઈ ખબર નથી. હું તારા હૃદયમાં જ બેઠેલો છે. પહેલી વાત એ જ યાદ રાખજે. 24/7 સર્વિલન્સ કેમેરો આપણી અંદર રહેલો છે. બધું જાણે છે, બધું જોવે છે, બધું અનુભવે છે. આપણા મનમાં જે પેલા ઈચ્છા થશે ને પેલા એને ખબર પડશે, કદાચ આપણને મોડી ખબર પડશે, પણ એટલા માટે કહે છે કે આને ભૌતિક શક્તિ ના બને. હવે કેવી રીતે ભગવાન આપણને આગલા શ્લોકમાં શું કીધું કે નષ્ટ થઈ જાય, તો કેવી રીતે નષ્ટ થશું એ પણ ભગવાન આપણને અહીંયા સ્પષ્ટ બતાવે છે. ભૌતિક શક્તિના બનેલા યંત્ર, ભગવાનનું ભૌતિક શક્તિનું કયું યંત્ર છે? આ ત્રિગુણી માયા જે છે ને ભગવાનનું ભૌતિક બહુ જ પાવરફુલ યંત્ર છે. ભગવાન પાસે એટલું પાવરફુલ શસ્ત્ર છે કે કોઈ પણ બચી શકતું નથી. ઇવન દેવી દેવતાઓ પણ એ ત્રિગુણી માયાની હેઠળ આવેલા છે તમારે. અને યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને, બધા જીવોને, ખાલી મનુષ્ય નહીં, 84 લાખ ટાઈપના બધા જીવો પોતાની માયાથી, એટલે કે એ ભગવાનની ત્રિગુણી માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે ફરીને ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું પડશે. જેમ ભગવાને કીધું ને, નષ્ટ થઈ જાય. અને એકવાર અહીંયા જયારે આપણે આવીએ છીએ, પેલા તો આ ચકરડાની જેમ આપણે ઉપર નીચે ફરે રાખીએ છીએ, એટલે કે અને અહીંયા જયારે નીચે આવીએ છીએ મૃત્યુલોકમાં, ત્યારે જેમ આપણે મિક્સી હોય જેમાં આપણે નાખીએ એનું બટન દબાવીએ, ઓલી ત્રિગુણી માયા કેમ આપણને ફેરવે, એવી રીતે એટલે ત્રિપાખિયા હોય તમારે કેવું બધું પીસી નાખે, આપણે પણ એમાં પીસાતા જ જઈએ છીએ તમારે. એટલે કે એક તો ઉપર નીચેની પણ આપણી મુવમેન્ટ ચાલી છે, અને સાઈડ બાય સાઈડ પણ આપણી મુવમેન્ટ ચાલુ છે તમારે. અને આવી રીતે આપણે નષ્ટ થતા રહે છે. આમ ભગવાન આપણને બતાવે છે. હવે પછી ભગવાન આપણને 63મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. બધું બતાવ્યા છતાંય પણ ભગવાન આપણને સ્વતંત્રતા આપે છે. બોલો, ભગવાન કેટલા દયાળુ છે. આપણી સ્વતંત્રતા આપણાથી નથી છીનતા. દરેકે દરેક જીવાત્માને ભગવાને સંપૂર્ણ સ્વતંત્રતા આપેલી છે. અહીંયા પણ ભગવાન અર્જુનને આ બધું જ્ઞાન આપીને શું પરિણામ આવશે, જો તું મારામાં ભાવના ભાવિત થઈ તો કેવી રીતે તારો ઉદ્ધાર થશે, અને નહીં થાય તો કેવી રીતે તું નષ્ટ થઈશ, એ બધું સમજાવીને પછી પણ અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મેં તને બધું સમજાવી તો દીધું, જ્ઞાન બી આપી દીધું, હજી પણ તારી જેવી ઈચ્છા હોય તેમ તું કર.
આ રીતે ભગવાન કેટલા ઉદાર છે, કેટલા પ્રેમાળ છે અને કેવી રીતે આપણી સ્વતંત્રમાં પણ આપણને વચ્ચે અથવા તો બાધારૂપ નથી આવતા, એ ભગવાન પોતે આપણને અહીંયા દર્શાવે છે. અને હવે પછી ભગવાન આપણને કહે છે 65મા શ્લોકમાં, સદૈવ મારું ચિંતન કર. મેં તને કહી તો દીધું જેવી તારી ઈચ્છા હોય તેમ કર. તેમ છતાં પણ આપણે જેમ દીકરીને વડાવતા હોઈએ, આપણે સાસરે વડાવતા હોય ને ત્યારે માં એના કાનમાં અંતિમ સલાહ આપે ને, બેટા આવી રીતે આમ રહેજે સાસરામાં, બધાનું માન સન્માન આદર જાળવજે, થોડું ઘણું સહન કરજે, થોડું ઘણું ચૂપ રહેજે તારે, એ બધી સલાહ આપે ને, તો ભગવાન પણ આપણને અહીંયા જાતી વખતે સલાહ આપે છે આપણને. તો કહે છે કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો વહાલો મિત્ર છે. આપણે બધા ભગવાનના સંતાન છીએ. ભગવાન બધા હિતેચ્છુ છે. ભગવાન બહુ દયાળુ છે. તો જેમ અર્જુનને વાલો મિત્ર તરીકે બતાવે છે, આપણે પણ ભગવાનના જ વાલા મિત્ર છીએ, ભગવાનના સંતાન છીએ. આપણે જો ભગવાન આ 4 ચીજ અહીંયા આપણને ભગવાન બતાવે છે, આ 9મા અધ્યાયના 34મા શ્લોકમાં પણ આપણે આવે છે, અને 18મા અધ્યાયના 65મા શ્લોક પણ છે. આપણે પેલા 2 ચરણ એકદમ સેમ ટુ સેમ છે, આપણે થોડાક બીજા 2 ચરણના શબ્દો ચેન્જ થાય છે. એ જ ભગવાન આપણને કહે છે કે મારું ચિંતન કર, કન્ટિન્યુઅસલી મારું સ્મરણ કર, મારી ભક્તિ કર, મારી પૂજા કર, મને થેન્ક્સ કે, મને નમસ્કાર કર. આ બધું કરીશ તો વિધાઉટ એની ડાઉટ 100% જુઓ, ભગવાન સાથે સાથે ગેરંટી બી આપે છે. બોલો કેટલીક સરસ મજાની ગેરંટી આપે છે કે આનું તને વચન આપું છું. ભગવાન એના ભક્તો દ્વારા પણ વચન આપે છે કે જા, અર્જુનને કહે છે કે જા જઈને ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. અને જે ભક્ત આવી રીતે ભગવાનની શરણાગતિ લે છે, પૂજા ભક્તિ ને બધામાં પ્રવૃત્ત થાય છે, તો ભગવાન એના ઉપર એક બીજું વચન બી આપે છે તમારે, કે ભાઈ હંમેશા મારી પાસે આવશે અથવા તો નિશંકપણે મારી પાસે પ્રાપ્ત થશે, એટલે કે ભગવાનના ધામમાં જશે તમારે. હવે પછી ભગવાન આપણને 66મા શ્લોકમાં કહે છે અર્જુનને કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જાય. એટલે એકમાત્ર ચીજ ભગવાન આપણને કરવાનું કહે છે, એ ભગવાનની શરણાગતિ લેવાનું કહે છે. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. અહીંયા સર્વ ધર્મનો ત્યાગ એટલે કે ભાઈ એ ટાઈમમાં તો કોઈ એવા બધા ધર્મો નહોતા, હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન, એ રીતે, પણ શું અલગ અલગ બધા પોતાના ગુણ ધર્મોનો ફોલો કરતા. તમારે ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય, શુદ્ર એ પ્રમાણે, અથવા તો પોતપોતાનો જે સ્વભાવ અને ગુણ હોય. એટલે કે કહે છે કે બધા ચીજોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. આનો મતલબ એમ નથી કે ફરીથી પાછો આપણે આપણો સ્વધર્મ બી છોડી દેવો જોઈએ. કે ટૂંકમાં કહેવાનો તાત્પર્ય એ છે કે ભાઈ તારું કર્મ કરતા કરતા સાથે સાથે તું મારી શરણાગતિ લે તમારે. તો આવી રીતે જયારે ભગવાનની શરણાગતિ લઈએ, એટલે કે પછી જે આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એમાં જે વિઘ્નો આવતા હોય, ભગવાન એને ટેક કેર કરે છે. ભગવાને કીધું ને કે મારા ભક્તોનું રક્ષણ કરું છું અને એની જે જરૂરિયાત હોય એની પૂરી પાડું છું. એટલે કે પછી આપણે એના વિશે કઈ વિચારવાની જરૂર હોતી નથી. આપણે સંપૂર્ણ રીતે જો ભગવાનની શરણાગતિ લીધું, તો બાકી બધું ચીજ છે ને ઓટોમેટિકલી થયા રાખે છે, અને આપણે પણ એ જ્ઞાન દ્વારા એમાં પ્રવૃત્ત થયેલા રહીએ છીએ. એટલા માટે પછી ભગવાન કહે છે તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. આપણે કેટલા પાપો કર્યા હશે ને કેટલા પાપોનું જે આપણને ભોગવવાનું બાકી છે આપણને ખબર નથી, પણ ભગવાન પાસે એક શક્તિ છે કે ભાઈ આપણા બધા પૂર્વજન્મના બધા પાપોને બાળીને ભસ્મ પોતે કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે કહી શકીએ કે 3 ચીજ માટે તો આપણે સંપૂર્ણ શરણાગતિ લેવી પડશે. આપણા પાપોમાંથી જો મૃત્યુ આપણે છુટકારો મેળવવો હોય તો પણ ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવી પડશે. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચક્કરમાંથી મુક્તિ મેળવવી તો પણ ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવી પડશે. અને ત્રિગુણી માયાને ઓળંગવી હોય તો પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવી પડશે. કારણ કે આમાં કોઈ દેવી દેવતાઓ પણ આપણને વધારે મદદ નહીં કરી શકે. એટલા માટે કહે છે ડરીશ નહીં. એટલે કે અંતમાં આપણે વગર કોઈ કે ને કે સંશય કે ડાઉટ કે એવા બધા તર્ક વિતર્ક કર્યા વગર આપણે સંપૂર્ણ રીતે ભગવાનની જો શરણાગતિ લઈએ, 100% આપણને ફાયદો થવાનો છે. હવે પછી 68મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, અથવા તો કૃષ્ણભાઈ ભાવનામૃતના પ્રચાર અને પ્રસારમાં જે લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે. એટલે કે આવા જોઈએ પછી પ્રભુપાદજી, જેમણે પોતાના જીવનના 40 વર્ષો જેટલા કહી શકે એનાથી વધારે પણ છે, કૃષ્ણભાઈ ભાવનામૃતને પ્રચાર અને પ્રસાર માટે બહુ સારું પોતાનું યોગદાન આપેલું. આ બધા આપણે પરમ ભક્ત જે છે ભગવાનના ધામમાં પહોંચેલા છે, અને કે છે એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે 100% જે આ પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થશે, એ એક તો ભગવાનનો શુદ્ધ ભક્ત બની શકે છે, અને શુદ્ધ ભક્ત બનીને ભગવાનની ધામમાં પણ પોતે જઈ શકે છે. અને એના ઉપરાંત હજી ભગવાન 69મા શ્લોકમાં બતાવે છે, તો કે છે કે આ જગતમાં તેના કરતા, એટલે કે કોના કરતા, જે આ કૃષ્ણભાઈ ભાવનામૃતમાં પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા છે એના કરતા કોઈ સેવકોને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય
થશે પણ નહીં. એક વધારાનું કહે ને કે સર્ટિફિકેટની સાથે ભગવાન અહીંયા મેડલ પણ આપે છે જે લોકો આવા પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હોય છે. તો આ બધાની જાણ માટે આપણે 48મો બેચ છે આપણે 2 સપ્ટેમ્બરથી શરૂ થવાનો છે. ઓગસ્ટ મહિનામાં આપણે ગેપ રહેશે તમારે, કારણ કે ઓગસ્ટ મહિનામાં આપણે આ મંદિરનું ઉદ્ઘાટન છે. બધાને નમન ઈસાદાસ પ્રભુજીએ ત્યાં આપણને આમંત્રિત કરેલા છે. બધા જે પ્રમાણે પોતાના સંજોગો અને પરિસ્થિતિ હોય આ લાભનો આપણે અવસરનો આપણે ફાયદો ઉઠાવવાનો છે. ત્યાં આપણે જોડાવાનું છે, બધા ભક્તોના સાનિધ્યમાં આપણે રહેવાનું છે અને નમન ઈસાદાસ પ્રભુજીના આપણે આશીર્વાદ પણ પ્રાપ્ત કરવાના છે. તો આવો અવસર અને આવો સહયોગ જોઈને પ્રાપ્ત થઈ શકે, બધા લોકો એમાં પ્રવૃત્ત થવાનું છે. આ પણ એક રીતે કહી શકીએ કે પ્રચાર અને પ્રસારની જ આપણે એક્ટિવિટી થઈ ગઈ, કારણ કે નમન ઈસાદાસ પ્રભુજીનો મંદિર બનાવવાનો જે ઉદ્દેશ છે એમાં આપણે બધા જોડાઈએ છીએ. બીજા લોકોને પણ આપણે સાથે લઈ જઈએ તો પણ આપણે એક જાતનો ઇનડાયરેક્ટલી પ્રચાર અને પ્રસાર જ કર્યો કહેવાય. અને જે 48મો બેચ છે એના સંદર્ભમાં પણ બધાને આપ લિંકની મોકલી શકો છો. તો આપ પણ આમાં સહભાગી થઈ શકો છો, પોતાનું યોગદાન આપી શકો છો. તો જેમ ભગવાને બતાવ્યું ને કે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થશે, ભગવાનના ધામમાં પહોંચશું અને ભગવાનના પ્રિય સેવક બનશું આપણે. હવે પછી ભગવાન આપણને બતાવે છે 70મા શ્લોકમાં, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. ડેફિનેટલી આપણે બધા અત્યારે અધ્યયન કરી રહ્યા છીએ, બધા આપણે સહભાગી છીએ, બધા આપણે એકબીજાની આંગળી પકડીને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. અને આ રીતે આપણે એના એને કે પઠન અને અધ્યયન કરીને આપણે એકબીજાની રીતે આપણે સંવાદ અથવા તો આપણે વાર્તાલાપ પણ કરીએ છીએ, ડિસ્કશન પણ કરીએ છીએ. આપણે ભગવાનની પૂજા જ છે આપણે, કારણ કે ભગવાન વિશેની ચર્ચા કરીએ છીએ. ભગવદ્ ગીતામાં અલ્ટિમેટલી વિષય તો એ છે ને ભગવાનને જાણવાનો, એના જ વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તે પણ ભગવાનની એ છે કે મારી પૂજા જ છે. હજી ભગવાન આપણને 71મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યાત્માના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. તો આ બધા માટે પણ આ એક સરસ મજાનું આપણે પારિતોષક છે. આપણે આ બધાને પણ આપણે ક્વિઝ સોલ્વ કરીને જે સર્ટિફિકેટ મળશે એ તો મળવાનું જ છે, પણ એની પહેલા અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધાને સર્ટિફિકેટ આપી દે છે, કારણ કે આ બધા લોકો ત્યારે સરસ રીતે સાંભળી રહ્યા છો, સારી રીતે એમાં પ્રવૃત્ત થયેલા છો, બધા ક્વિઝ સોલ્વ કરો છો. તો ભગવાન કહે છે કે જે શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહી સાંભળે છે, ડેફિનેટલી આ ચીજ બહુ જરૂરી છે. આપણે શ્રદ્ધા વગર, જેમ ભગવાને 17મા અધ્યાયમાં આપણને બતાવ્યું ને કે બધું અસત છે આપણે. અને દ્વેષ રહિત એટલે કે દ્વેષ એટલે કે ઈર્ષા કરવી, અથવા તો ઘણીવાર આપણે જોઈએ છે કે આ કલયુગમાં આપણને દ્વેષ અને દંભ બહુ મોટો આપણે દોષના રીતે જાણીએ છીએ. તો આ કલયુગમાં પણ આપણે એક ભક્ત જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય ને, ઘણા લોકો આપણને આવા દ્વેષી મળી આવશે તમારે, પણ આપણે કોઈના પ્રત્યે એવી રીતે દ્વેષ નથી કરવાનો તમારે. તેના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. તો આ બધાને કોંગ્રેચ્યુલેશન, બધાને અભિનંદન, આ બધા પાપમાંથી મુક્ત થઈ ગયા છે અત્યારે, જે પ્રમાણે ભગવાન આપણને અહીંયા બતાવે છે. અને પુણ્ય આત્માના શુભ લોકોને પ્રાપ્ત નિવાસ સ્થાન કરે છે, એટલે કે ભગવાનના ધામ તરફ બધા આપણે આગળ વધી રહ્યા છે. ટાઈમ થઈ ગયો છે, પણ 2-3 શ્લોક બાકી છે, 2-5 મિનિટ વધારે લઈશ. બહુ મહત્વનો અધ્યાય હતો અને ઘણા બધા શ્લોક છે. આપણે સૌથી મોટો અધ્યાય છે, 78 શ્લોક છે આપણે. તો બધાને વિનંતી કે પ્લીઝ બનેલા રહેજો આપણે. ઓકે, હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. તો હવે 73મા શ્લોકમાં અર્જુન કહે છે. અર્જુન શું કામે કહે છે? કારણ કે ભગવાન એને કીધું હતું ને, તે મારો આ ઉપદેશ ધ્યાનથી સાંભળો, હવે તે શું નિર્ણય લીધેલો છે અથવા જેવી તારી ઈચ્છા હોય એ પ્રમાણે તું કર. તેના સંદર્ભમાં અર્જુન અહીંયા જવાબ આપે છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. શેના દ્વારા મોહિત થયેલો હતો? તો કે પોતે જ્યારે ફરીથી યાદ કરો, પેલા અધ્યાયમાં અર્જુનની શી અવસ્થા હતી તમારે? કેવી રીતે બધાના પરિવારજનો, આત્મજનો અથવા ગુરુજનો અથવા પોતાના પ્રિયજનોને જોઈને મોહિત થયેલો હતો. તો હવે કહે છે કે મારો બધો મોહ દૂર થયેલો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. એટલે કે શું ની યાદદાસ્ત પાછી આવી ગઈ. સ્મરણ શક્તિ એટલે કે પોતાનું જે સ્વધર્મ પોતે ભૂલી ગયો તો પહેલા અધ્યાયમાં ક્ષત્રિય તરીકે શું કરવું જોઈએ, કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિની વચ્ચોવચ ઉભા રહીને એ બધું ભૂલી ગયો હતો. અને એના મનમાં અલગ અલગ પ્રશ્નો ઉદ્ભવે છે. કારણ એટલે કે કરુણા છે, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, આ બધા પ્રશ્નો એના મનમાં ઉદ્ભવે છે. અને પોતે ક્ષત્રિય છે, ભૂલી ગયો છે. એટલે હવે પોતે પોતાનો અહીંયા સ્વધર્મને યાદ આવે છે કે મારે શું કરવું જોઈએ. એટલે કે છે હવે હું સંશય રહી તથા દ્રઢ છું. આવા મનમાં કોઈ શંકા કુશંકા નથી અને દ્રઢ નિશ્ચયપૂર્વક અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. એટલે કરીશ્ય વચનમ તવ, એટલે કે જેમ ભગવાન આદેશ આપે છે, જેમ ભગવાન એને સલાહ સૂચન આપે છે
એ પ્રમાણે પોતે આગળ વધવા માટે પોતાની સહમતિ આપે છે ભગવાનને. અને 74મા શ્લોકમાં હવે સંજયના શબ્દો દ્વારા સાંભળીએ આપણે. આ સંજયના શબ્દો પણ આપણે બહુ મહત્વના શબ્દો છે, આપણે કહી શકીએ. સંજયે કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. તો જેમ આપણે ભગવાને પણ પોતાના હસ્તાક્ષર મૂકી દીધા, જેમ આપણે કોઈ એગ્રીમેન્ટ સાઇન કરતા હોઈએ ને, બે પાર્ટી સાઇન કરે ને, ભગવાને કેવી રીતે હસ્તાક્ષર મૂક્યા કે ભાઈ મેં આ તને જ્ઞાન આપ્યું છે ને સમજૂતી આપી છે, હવે તારે જેમ કરવું હોય તેમ કર. આ કહીને ભગવાન એના હસ્તાક્ષર મૂકી દીધા. અને અર્જુને પણ હવે એના હસ્તાક્ષર મૂકી દીધા. અર્જુને શું કીધું કે ભાઈ મારો મોહ દૂર થયો છે, મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે, અને હવે જેમ આપે કહેશો એ પ્રમાણે કરીશ, એટલે કે કરીશે વચનમ તવ. એટલે કે બે પાર્ટી વચ્ચે એગ્રીમેન્ટ થઈ ગયું તમારે. એટલે કે સરસ મજાનું એગ્રીમેન્ટ હવે એક્ઝિક્યુટ થાય છે. એ સેન્સમાં આપણે જોઈએ તો કોઈ બી આપણે એગ્રીમેન્ટ બને એમાં વિટનેસ હોય કે નહીં, સાક્ષી પુરાવે કે નહીં, તો હવે અહીંયા સંજય પણ એના હસ્તાક્ષર મૂકે છે અને પોતે સાક્ષીના રૂપમાં પોતાના હસ્તાક્ષર મૂકે છે. એટલા માટે કહે છે કે ભાઈ મેં કૃષ્ણ અને અર્જુન બંનેનો મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો, કારણ કે એને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા, દિવ્ય દ્રષ્ટિઓ બધી મેળવેલી હતી, દિવ્ય ઇન્દ્રિયો થઈ ગયેલી હતી, અને ત્યાં બેઠા બેઠા બધું સાંભળી રહ્યો છે, પોતે એની સાક્ષી પુરાવે છે અને કહે છે કે ભાઈ આ સંદેશ સાંભળીને પણ મને શરીરે રોમાંચ થાય છે. અને વ્યાસદેવને એટલે કે કેની કૃપાથી, જેમ કે વિટનેસ હોય તો એને પણ શું એના સાથે સાથે આઈડેન્ટિફિકેશન આપવું પડે ને, સન ઓફ, એડ્રેસ ઓફ, ઓક્યુપેશન, એજ, પોતાનું પેન કાર્ડ, પોતાનું આધાર કાર્ડ બધું લખવું પડે ને. તો હવે પોતાનું આઈડેન્ટિફિકેશન પણ આપે છે કે ભાઈ કેવી રીતે મને આ દિવ્ય ચક્ષુ અથવા દિવ્ય દ્રષ્ટિ બધી પ્રદાન થયેલી હતી. તો કે ભાઈ વ્યાસદેવની કૃપાથી મને આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે ભાઈ હા, હું સાક્ષી પુરાવું છું, હું વિટનેસ છું કે ભાઈ આ કૃષ્ણ ભગવાને પોતે જ આ બધું જ્ઞાન અર્જુનને પોતાના મુખેથી આપેલું છે. અને એ સંવાદ જે છે મેં સાંભળેલો છે. સંવાદ શું કામે? કારણ કે ભગવાન એક તરફી જ્ઞાન નથી આપતા. અર્જુનના પ્રશ્નો થાય છે અને ભગવાન એનો જવાબ આપે છે, ફરી પાછું જ્ઞાન આપે છે. એવી રીતે એક તરફનો ડાયલોગ છે તમારે આપણે. એટલા માટે સંજય કહે છે કે ભાઈ સંવાદ મેં સાંભળ્યો છે. અને 76મા શ્લોકમાં કહે છે કે હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થાઉં છું. અહીંયા જો કે છે કે ભાઈ વારંવાર સ્મરણ કરું છું, એક વાર નહીં, બે વાર નહીં, પોતે એને યાદ કરતો રહે છે. આજે આપણે પણ જોઈએ છીએ આપણી સાથે ત્યારે કેવા બધા ભક્તો જે છે, મહેશ પ્રભુજી છે, અક્ષય પ્રભુજી છે, ચિંતન પ્રભુજી છે, જ્યારથી આપણે ગુજરાતી બેચ શરૂ થયા ને 2021 જૂન 2021 શરૂ થયા, લગભગ ત્યારથી આપણે કન્ટિન્યુઅસલી આમાં જોડાયેલા છે. તો એ લોકોને પણ હરેક વર્ષે એમ આ સંજય કે છે ને પ્રતિ ક્ષણે, એટલે કે જ્યારે રિમેમ્બર કરે છે, જ્યારે એનું સ્મરણ કરે છે, તો જેટલી વાર આપણે રિપીટ કરશું એટલી વાર હર વખતે આપણને કંઈક ને કંઈક અનુભૂતિ થશે, કંઈક ને કંઈક નવું જાણવા મળશે, કંઈક ને કંઈક નવું જ્ઞાન મળશે, અથવા તો બીજાને પણ જ્ઞાન દોરાવવામાં આપણે મદદરૂપ થઈ શકશું. એટલે કે સંજય પણ કહે છે કે પ્રતિ ક્ષણે હર્ષવિભોર થાવ છું. એટલે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જ એવું છે, આપણને એમાં વધારે ને વધારે આનંદ જ પ્રાપ્ત થાય આપણને, કારણ કે આપણે ભગવાન સાથે જોડાઈએ છીએ ને. જેમ જેમ આપણે ઊંડા ઉતરશું એમ આપણે ભગવાનની સાથે જોડાતા જશું. જેમ ભગવાનની સાથે જોડાતા જશું એમ આપણને આનંદ અને હર્ષ વિભોર થશે. આપણે એક એનું કારણ છે આપણે કે શું કામ આપણને આનંદ મળે છે અને શું કામ આપણે હર્ષ વિભોર થઈએ છીએ. હવે 78મા શ્લોકમાં અંતમાં સંજય પોતાનું કહે છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચયપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે આ કહીને એના મારા ધૃતરાષ્ટ્રને કહે છે કે ભાઈ કૌરવોની હાર નિશ્ચિત છે અને પાંડવોની જીત નિશ્ચિત છે, કારણ કે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ યોગેશ્વર રહેલા છે. જ્યાં ઈ હોય ત્યાં બધી શક્તિઓ છે તમારે. બાકી નહીં તો આપણે પાંડવો પાસે 7 અક્ષરોની સેના હતી, કૌરવ પાસે 18 અક્ષરોની સેના હતી, તેમ છતાં પણ વિજયી તો 7 અક્ષરોની સેના પાંડવો જીતા ને, કારણ કે ત્યાં ભગવાન હતા એકચ્યુઅલી. અને ભગવાન જેની સાથે હોય ત્યાં આપણે હારનો કોઈ સવાલ જ નથી. ભગવાન જ કહે છે ને કે તને બધા વિઘ્નોમાંથી હું પાર પાડીશ. કુરુક્ષેત્રના યુદ્ધમાં પણ જ્યારે પોતે નિર્ણય બનાવી લીધો પછી પણ એને વિઘ્નો નહોતા આવ્યા નહોતું. બધા વિઘ્નોમાંથી ભગવાન એને ઉગાર્યો કે નહીં તમારે, અને યુદ્ધ લડાવ્યું બી અને યુદ્ધ જીતાવ્યું બી તમારે. એટલે કે આવી રીતે કહે છે કે ભાઈ જ્યાં ભગવાન છે ત્યાં જ નીતિ છે અને વિજય છે. આ રીતે આપણો 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આપણે 247માં જે કમ્પ્લીટ કર્યો નમની સદાસ પ્રભુજીના માર્ગદર્શન અને આયોજન હેઠળ જે આપણે ઓનલાઈન કોર્સમાં જોડાયેલા છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શિલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમની સદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળ્યું છે, મને જે વાંચા મળી, મને જે શબ્દ મળ્યો
અને એ રીતે મેં આપની સામે અભિવ્યક્ત કરેલી છે. આમાં જો મારી કોઈ ક્ષમા રહેલી હોય, કોઈ મારી ભૂલ થઈ ગઈ હોય અથવા કઈ જગ્યાઓ ઊણો ઉતરો હોય તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણની, નમન સદાસ પ્રભુની અને આપણે શિલા પ્રભુપાદની ક્ષમા યાચના ચાહું છું. હૃદયપૂર્વક એમની ક્ષમા ચાહું છું અને સાથે સાથે આપ સર્વેની પણ ક્ષમા ચાહું છું. જો ક્યાં હું સમજાવવામાં આપને ન સમજાવી શક્યો અથવા પાછો પડ્યો હોઉં અથવા તો કોઈ જગ્યાએ મારા આપના પ્રશ્નોના આપણે સંતોષકારક જવાબ ન આપી શક્યો હો મારા તરફથી, આપ સર્વેની પણ ક્ષમા યાચના ચાહું છું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે હરે, હરે કૃષ્ણ રામ હરે રામ હરે હરે રામ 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 રામ. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. હરે કોઈના કૃષ્ણ. કઈ સલાહ સૂચન હોય તો બી કહી શકો છો, પ્રશ્ન બી હોય તો બી પૂછી શકો છો અને ફરીથી માફી ચાહું છું જો ક્યાંય મારી ઊણો ઉતરો હોય તો.